कृष्ण हरे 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 राम हरे हरे राम कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण राजेंद्र प्रभु जी हरे कृष्ण हरे कृष्ण प्रजापति कोमल माता जी गीता माता जी हरे कृष्ण માતાજી તમારો એક વિડિયો ઓન છે ઝૂમ યુઝર લખેલું છે તમારું નામ શું છે હરે કૃષ્ણ અનમ્યુટ કરજો માતાજી હરે શોભના, મારું નામ શોભના છે. હરે કૃષ્ણ Thank you. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વને બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના 18 ડેઝ કોર્સમાં જેમાં આપણે 18 અધ્યાય શીખવાના છે ભગવદ્ ગીતાના 18 દિવસમાં અને આ કોર્સ હિઝ ગ્રેસ નામનીશદાસ પ્રભુ જે આપણા ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલઈના પ્રેસિડેન્ટ છે એમના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે મારું નામ દેવલ છે અને આજે આપણે થર્ડ ચેપ્ટર લેવાના છે ભગવદ્ ગીતાનું જસ્ટ મોમેન્ટ એના પહેલા એના પહેલા આપણે મંગળાચરણ લઈએ જસ્ટ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहित कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणा ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपिका गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे मुखं करोति वाचालं पङ्गुं लङ्घयति गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दमाधवम् ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय હરે કૃષ્ણ સર્વને હરે કૃષ્ણ તો આજનો અધ્યાયનું નામ છે કર્મયોગ ત્રીજો અધ્યાય તો ફર્સ્ટ ચેપ્ટરમાં પેલા અધ્યાયમાં આપણે જોયું હતું કે અર્જુન વિષાદ યોગ કુરુક્ષેત્રનું સૈન્ય નિરીક્ષણ યુદ્ધભૂમિનું સૈન્ય નિરીક્ષણ તો એમાં આપણે જોયું કે ત્રણ પ્રતિક્રિયાઓ જોઈ ધૃતરાષ્ટ્રની દુર્યોધનની અને અર્જુનની વ્યથા જોઈ કે અર્જુન કેટલા વિષાદમાં હતા એનું કેટલું શોક હતું કે એને યુદ્ધ નહોતું કરવું એના 5 કારણો હતા કે એને યુદ્ધ નહોતા કરવા કોને યાદ છે કયા 5 કારણ હતા અર્જુનના જેનાથી એને યુદ્ધ નહોતા કરવા ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને બોલી શકો છો યા હેન્ડ રેઝ કરી શકો છો હરે કૃષ્ણ કયા 5 કારણ હતા જેનાથી અર્જુનને યુદ્ધ નહોતા કરવા કરુણા કરુણા હરિ બોલ યસ પાપ પાપ યસ કરુણા પાપ ત્રીજો અનિશ્ચિતતા અનિર્ણયતા યસ અનિશ્ચિતતા હરે કૃષ્ણ અનિશ્ચિતતા હા હરિ બોલ યસ હજી 2 કારણ શ્રેષ્ઠ છે બીજા કોઈને યાદ છે 2 કારણ ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને બોલી શકો છો
ઓકે, યસ પર યાદ છે. તો જેમ પ્રભુ યસ મુક્તિ માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. યસ માતાજી અનમ્યુટ કરી શકો. યસ હરે કૃષ્ણ. હા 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 હરે કૃષ્ણ માતાજી. કરુણા યસ કરુણા. કોઈ આનંદ નથી. કોઈ આનંદ નથી. હરે બોલ. કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. અને તને હરી બોલ. યસ થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો આ 5 કારણ હતા. હરે કૃષ્ણ. કે એને યુદ્ધ નહોતા કરવા. અને પછી ગઈકાલે આપણે બીજા અધ્યાયમાં ગીતાનો સાર જોયો, જેમાં આપણે ભગવાન જ્ઞાન આપે છે, 5 કારણોનો જવાબ આપે છે. તો પેલા પ્રશ્નનો જવાબ હતો જે એને કીધું કે કરુણા હતી. તો ભગવાન શું કહે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો તને કરુણા શેની છે? કારણ કે એવું કોઈ દિવસ નથી કે આ રાજા નહોતા, હું નહોતો કે તું નહોતો, આપણે બધા જ હતા અને બધા જ રહેવાના છે. કારણ કે આ જીવ જે છે એ સનાતન છે, એનો કોઈ દિવસ અંત થવાનું નથી. આજે આ શરીરમાં છે, કાલે પછી બીજા જન્મમાં બીજો શરીર મળશે. જેવું આપણા કર્મ હશે, જેવા આપણી ઈચ્છા હશે, એવું આપણને બીજો શરીર મળતું જશે. જેમ આપણે કપડાં બદલાવે છે, એવી રીતે આપણો આત્મા જે છે એ શરીર બદલાવે છે. જેમ આપણે 2.13માં જોયું હતું, 13મા શ્લોકમાં, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા દેહાંતરસ પ્રાપ્તિ ધીરસ તત્ર ન મુહ્યતિ. કે જેવું જેવું આપણું શરીર વધે છે, આત્મા એ જ શરીરમાં આગળ જાય છે. કુમાર અવસ્થાથી, બાળપણથી કુમાર અવસ્થામાંથી યૌવન અવસ્થામાં જાય ને પછી વૃદ્ધ અવસ્થામાં પહોંચી જાય છે. અને પછી જ્યારે એ મૃત થઈ જાય છે શરીર, જ્યારે શરીર અહીંયા છૂટી જાય છે, આ 5 ભૂતોનું શરીર, તો આત્મા પછી બીજી બોડીમાં વહી જાય છે, બીજી શરીરમાં વહી જાય છે. અને જે ધીર પુરુષ છે એનાથી કંઈ વિચલિત થતા નથી. તો જ્યારે આપણે આવી રીતે શાસ્ત્ર વાંચે છે, ભગવદ્ ગીતા વાંચે છે, કથા વાંચે છે ભગવાનની, કે આપણે કોણ છે, આપણે શું આ શરીર છે? પણ ના, ભગવાન કહે છે કે આપણે આત્મા છે. આપણે પેલા પણ હતા, પછી પણ રહેવાના જ છે. તો તને શેની કરુણા આવે છે? જે તારા ભીષ્મ છે, દ્રોણાચાર્ય છે, એ બધા રહેવાના જ છે. તો તું ખાલી એમનું શરીરનો વધ કરવાનો છે, એમની આત્મા તો કાયમની છે. પછી છે પાપ. તો એ કહે છે કે પાપ લાગશે અગર આપણે બધા ભાઈ બંધુને મારશું, કે ભીષ્મ પિતામહનું વધ કરશું, કે આચાર્યનું વધ કરશું, તો પાપ નહીં લાગે શું? તો ભગવાન કહે છે કે તું મારા માટે જે કાર્ય કરીશ એમાં કોઈ પાપ નથી. જે આપણે કૃષ્ણ ભગવાન માટે કાર્ય કરે છે, તો એમાં કોઈ પાપ લાગતા નથી. જેમ હનુમાનજી આખી લંકા બાળી નાખી, કોના માટે બાળી હતી? રામ ભગવાન માટે. અને 18મા અધ્યાયમાં પણ ભગવાન શ્લોક કહે છે, 66 શ્લોક છે, 18.66, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. કે તું બધા જે ધર્મનો જે છે રસ્તા, એ બધા મૂકી દે ને તું મારા શરણે આવ, અને તું ખાલી મારું જ ચિંતન કર ને મારી જ પૂજા કર, તો હું તને મોક્ષ આપી દઈશ. તારા બધા પાપોમાંથી હું તને મુક્ત કરી દઈશ, અને તું એની ચિંતા કરતો નહીં. તો આ ભગવદ્ ગીતા કોના માટે બોલાણી હતી? કે અર્જુન માટે નહોતી કીધી ભગવાને. અર્જુને તો ધરાડથી કન્ફ્યુઝનમાં નાખ્યા હતા, વિષાદમાં નાખ્યા હતા. કારણ કે એવા પ્રશ્ન પૂછે કે આવનાર જે છે કલયુગના વાસી છે, જે કલયુગના લોકો છે, એ લોકો માટે આ બધા પ્રશ્ન છે કે આપણે કેવી રીતે જીવન જીવવાનું છે. તો એટલે આપણી માટે બધા શ્લોક કીધા છે ભગવાને. બધા જ્ઞાન જે આપ્યું છે એ આપણી માટે આપ્યું છે. તો ભગવાન શું કહે છે કે તમે એમના શરણે આવીને કાર્ય કરો, અને તમને ભગવાન મુક્ત કરી દેશે, બધા પાપોમાંથી મુક્ત કરી દેશે ને મોક્ષ આપશે. તો જ્યારે આપણે ભગવાનના શરણે જેને કાર્ય કરે છે, એમનું સાંભળીએ છીએ ને એમના વચનોનું આપણે પાલન કરીએ છીએ, તો આપણને મુક્તિ મળે છે. તો કર્મ કેવી રીતે કરવાનું છે, હવે આપણે આગળ જોઈએ. યસ. અને પછી ત્રીજા તો આ પાપનું હતું. પછી આનંદ નથી. તો આનંદ નથીનો જવાબ આપે છે કૃષ્ણ ભગવાન, કે જો તું અગર યુદ્ધ જીતી જઈશ તો તું આખા પૃથ્વીનો સમ્રાટ બની જઈશ, અને જો તું હારી જઈશ તો તને સ્વર્ગ મળશે. તો બેવમાં આનંદ જ છે, કોઈ તેનું ક્યાંય નુકસાન નથી. તો ભગવાન માટે જે આપણે કાર્ય કરે છે એમાં કોઈ નુકસાન નથી. એમાં કોઈ આપણે પાપના કર્મોના બંધનમાં નથી આવતા, અને પાપના કર્મોના બંધનમાં ના પુણ્યના કર્મમાં આપણે એકદમ મુક્ત થઈ જાય છે. એટલે મુક્ત આત્માની શું છે? જે ભગવાનના કાર્ય કરે છે એ હંમેશા મુક્ત આત્મા હોય છે. ભલે આ શરીરમાં હોય કે ભલે આ ભૌતિક જગતમાં હોય, પણ જે પણ કાર્ય આપણે ભગવાનને વચ્ચે રાખીને કરે છે, તો એનાથી આપણે મુક્ત કહેવાય છે. પછી ચોથું હતું કે કૌટુંબિક પરંપરા. તો કૌટુંબિક પરંપરા માટે પણ કહે છે કે જે ધાર્મિક રાજ્ય હશે, તો આખું રામ રાજ્ય જેવું હશે. જ્યારે રામ રાજા બન્યા હતા તો અયોધ્યાના, તો બધું રામ રાજ્ય હતું, બધું વ્યવસ્થિત ચાલતું હતું. અને યુધિષ્ઠિર જ્યારે રાજા બનશે, તો એ ધર્મરાજ પોતે ધર્મરાજ કહેવાય છે, યમરાજના પુત્ર છે. તો એ બધું ધર્મથી ચાલશે. તો ત્યાં કોઈ પરંપરાઓ નષ્ટ નહીં થાય, કોઈ વર્ણશંકરા નહીં થાય, બધું એકદમ વ્યવસ્થિત હશે. તો એ એક જવાબ આપ્યો. અને પછી બીજો કહે છે કે અનિર્ણયતા. તો કહે છે જેને ખબર છે કે વેદામાં જે લખ્યું છે એનું પર્પસ શું છે, એનું ઉદ્દેશ્ય શું છે, જે જાણી લે છે, તો એને પછી કોઈ કન્ફ્યુઝન નથી ડિસિઝન લેવા માટે. એ બધું જ જાણી લે છે કે ભગવાન માટે કાર્ય કરવાનું છે, ભગવાન માટે આ શરીર મળ્યું છે, એમની ભક્તિ કરવા માટે શરીર મળ્યું છે.
અને જેનો લક્ષ્ય એક જ છે કે ભગવાનની પ્રાપ્તિ એક લક્ષ્ય છે, તો પછી કોઈ પણ ચેલેન્જીસ આવી જાય, કોઈ પણ દુઃખ આવી જાય, એ ડગમગાતો નથી. એને ખબર છે કે એને કેવા કરવાના છે. જેમ હનુમાન સોરી અર્જુનનો જે લક્ષ્ય હતો, જ્યારે દ્રોણાચાર્ય બધા હરે કૃષ્ણ અનમ્યુટ થઈ ગયો છે. તો જ્યારે દ્રોણાચાર્ય ટેસ્ટ લે છે, જેમ આપણી એક્ઝામ હોય છે, આપણે જ્યારે સ્કૂલમાં હતા કે કોલેજમાં હતા ભણતા હતા, તો આપણી પણ એક એક્ઝામ હતી. તો એવી રીતે જ ગુરુ દ્રોણ પણ બધા કૌરવાસ જે છે 100 પુત્રો છે, ધૃતરાષ્ટ્રના અને પાંડુના 5 પુત્રો છે, તો એ બધાની એક ટેસ્ટ લે છે કે હવે તમે શું શીખાવું, ચલો તમારી ટેસ્ટ લઉં છું. ને ત્યારે એ એક પક્ષી રાખે છે અને કહે છે કે તમારે પક્ષીના આંખમાં લક્ષ્ય ભેદવાનો છે, તીર મારવાનો છે. તો એ બધાને એક એકને પૂછે છે કે તને શું દેખાય છે, તો બધા અલગ અલગ જવાબ આવે છે. મને પક્ષીનું કલર રંગ આ છે, આ વૃક્ષ છે, આ વૃક્ષમાં આટલા ફળ છે, આકાશ એટલો આ રંગનો છે, ત્યાં વાદળા છે ને આ છે. બધા અલગ અલગ જવાબ આપે છે હરેક જણ. પણ જ્યારે અર્જુનને પૂછે કે તને શું દેખાય છે, તો અર્જુન શું કહે છે કે મને ખાલી પક્ષીની આંખ દેખાય છે, કારણ કે એને ખબર છે લક્ષ્ય ક્યાં મારવાનો છે, પક્ષીની આંખમાં. તો જે દૃઢ નિશ્ચયથી કામ કરે છે, એનું લક્ષ્ય જેને ખબર છે, તો એ પછી બીજે ક્યાંય ડગમગાતો નથી. એનું ડિસિઝન એકદમ પાવરફુલ. તો આજે અર્જુન જ્યારે નાનો હતો ત્યારે એટલો એનો ડિસિઝન એટલો સ્ટ્રોંગ હતો. તો તમને શું લાગે છે યુદ્ધ ભૂમિમાં શું ડગમગાઈ જશે? નહીં. પણ ભગવાન એને ધરાડતી યોગમાયામાં નાખીને એને કન્ફ્યુઝનમાં નાખે છે, વિષાદમાં નાખે છે, કારણ કે એ એવા પ્રશ્ન પૂછે, કારણ કે આપણને એ બધા જવાબ મળે. કારણ કે આપણે આજકાલ લાઈફમાં એટલા કન્ફ્યુઝનમાં હોય છે કે આ કરું કે શું કરું, કારણ કે આપણને જ્ઞાન નથી હજી સુધી ભગવાનનું. તો એટલે જ્યારે આપણે શાસ્ત્ર વાંચીએ છીએ, કથા વાંચીએ છીએ ભગવાનની, તો આપણને જ્ઞાન મળે છે, ભગવાન બુદ્ધિ યોગ આપે છે. તો હવે આપણે ઝાંકી જોઈએ 3rd ચેપ્ટરમાં શું કવર થવાનું છે. તો અહીંયા હવે અર્જુન પાછી મૂંઝવણમાં આવે છે કે હવે ત્યાગ કરું કે કર્મ કરું. તો એ 1 થી 2 શ્લોકમાં કવર થશે. તો ત્યાગ કરું કે કર્મ કરું, તો આપણે પાછલા ચેપ્ટરમાં જોયું તો ભગવાન 2.47માં કહે છે કે તું તારે નિયત ફળ તો તારું કરવું જ પડશે, પણ જે ફળ છે એનો તું હકદાર નથી, એનો તું અધિકારી નથી. જે પણ તને ફળ મળે છે એ તારે ફળનો તું અધિકાર નથી, અને એ ફળ પણ જે મળે છે એનું તું કરતા નથી, કે તારા લીધે તને ફળ મળ્યું છે એ પણ તારે માનવાનું નથી. તો આપણે પણ જે પણ કાર્ય કરે છે, આપણે એમ ના કહી શકીએ કે આ મારા લીધે થયું છે, કે મારી મહેનત છે, મેં આટલી મહેનત નાખી છે એટલે મેં પૈસા કમાવ્યા છે. તો એ આપણી મહેનતના લીધે નથી. તો એ ભગવાન આગળ એનો જવાબ આપે છે. આપણે કહીએ છીએ કે હું મારા કારણ તો નહીં. અને આપણે આ ત્યાંના શેના માટે કાર્ય કરે છે? આ શરીર માટે કાર્ય કરે છે, આપણને કંઈક ફળ મળે એના માટે કાર્ય કરે છે. તો અહીંયા ભગવાન ત્યારે કહે છે કે તું જે દુષ્કર્મ છે એનું ત્યાગ કર. એ કર્મનો ત્યાગ કરવાનો નથી, કહેતા દુષ્કર્મો જે છે જેનાથી તમને પાપના બંધન લાગે છે, કર્મના બંધન લાગે છે, એવા બધા કાર્ય મૂકીને બુદ્ધિ યોગમાં કાર્ય કરો, ભક્તિ યોગમાં કાર્ય કરો, કે મારા શરણેમાં આવીને મને વચ્ચે રાખીને તમે કાર્ય કરો, મારી માટે કાર્ય કરો. તો એ કર્મયોગ થઈ જાય છે. તો કર્મકાંડથી કર્મયોગ, જે હવે 3rd શ્લોકથી 9મા શ્લોકમાં કે નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા પણ શ્રેષ્ઠ છે. સોરી, કર્મકાંડથી કર્મયોગ અહીંયા 10માંથી 16મા શ્લોકમાં આવે છે, અને નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા પણ શ્રેષ્ઠ છે. તો બધા કહે છે કે આપણે હવે ભગવદ્ ગીતા વાંચી જ્ઞાન લઈ લીધું, તો હવે બધા કાર્ય મૂકીને આપણે સીધા ભક્તિમાં જ લાગી જાય ટોટલ. તો અહીંયા ભગવાન શું કહે છે કે ના, તમારે નિષ્કામ કર્મ કરવાનું છે, કે પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે કે નથી કરવાનું, કે પોતાને ફળ મળે એ એન્જોય કરવા માટે આપણે કાર્ય તો કરવાના પડશે. કાર્ય વગર આપણી બોડી ચાલવાની નથી. બોડીને આપણે પોષણ કરવા માટે આપણે રસોઈ તો કરવી પડશે, જમવું તો પડશે. ભલે તમે સંન્યાસે લઈ લો, પણ સંન્યાસ પણ લઈને ખાવું તો પડશે. બોડી મેન્ટેન કેવી રીતે કરશો? તો ભિક્ષા તો માંગવી પડશે. આ તો વનમાં જઈને ફલ ફૂલ તો તોડવા જ પડશે ખાવા માટે. તો એટલે ભગવાન કહે છે કે નિષ્કામ કર્મ તો કરવા જ પડશે, પણ અને એ જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. ખાલી આપણે વેદાસ વાંચીને, બુક વાંચીને, ભગવદ્ ગીતા વાંચીને, ભાગવતમ શ્રવણમ કરીને બેસી જશું તો એનાથી કાંઈ ફળ નથી. ખાલી જ્ઞાન લઈને આપણે ભક્તિનો ભાવ નથી આવવાનો, પણ જ્ઞાન લઈને જયારે આપણે ભક્તિ કરે છે તો એ ભક્તિ કહેવાય છે. જેમ ગઈકાલનું એક એક્ઝામ્પલ હતું બ્રાહ્મણ પત્નીઓ અને બ્રાહ્મણો. તો બ્રાહ્મણો બધું વેદાસ વાંચીને બધા મંત્રો એકદમ સરખી રીતે ઉચ્ચારે છે, એકદમ મંત્રો બધું પ્રોપરલી યજ્ઞ કરે છે, પણ એ ભગવાનને ઓળખી જ નથી શકતા. કેમ? કારણ કે ભક્તિનો ભાવ જ નથી. તો નિષ્કામ કર્મયોગ એટલે એ જ્ઞાન કરતા પણ શ્રેષ્ઠ છે, કે જ્ઞાન ખાલી જ્ઞાનથી પણ તમને ફળ નહીં મળે, પણ કર્મ તો કરવા જ પડશે, પણ ભગવાન માટે. જેમ અહીંયા પણ આપણે સ્ટોરી જોઈ હતી ફ્રૂટ વાળી છે, જ્યારે એ ફ્રૂટ વેચે છે, તો કૃષ્ણ ભગવાન ખાલી એક મુઠ્ઠી એને ચોખા કે કંઈક અનાજ આપે છે, તો પણ એ પ્રસન્ન થઈ જાય છે. એ કહે છે કે હા, તું બધા જ ફ્રૂટ રાખી લે, કારણ કે એમનો જે મુખ જોઈ છે કૃષ્ણ ભગવાનનો, તો એનો એ ભાવ આવી જાય છે, પ્રેમનો ભાવ આવે છે. અને જ્યારે એ ટોકરી ઉપાડે છે તો એ જોઈ છે કે આટલી વજનવાળી કેવી થઈ ગઈ, મેં બધા તો ફ્રૂટ આપી દીધા. તો એ ભક્તિના ભાવમાં એને ભગવાનને અર્પણ કર્યું હતું, અને એને બધા જવાહરાત ને હીરા ને મોતી ને બધું મળી જાય છે એમાં.
તો અહીંયા પછી છે કર્મકાંડથી કર્મયોગ, કે કર્મકાંડ એટલે શું, કે જે આપણે ફળદાયી કર્મ કરે છે, જ્યાંથી આપણને ફળ મળે છે એને કર્મકાંડ કહેવાય છે, જેના માટે આપણે કાર્ય કરે છે, પોતા માટે કાર્ય કરે છે. પણ કર્મયોગ શું છે, જે ભગવાન માટે અત્યારે આપણે ભગવાન સાથે કનેક્શન તૂટી ગયું છે, ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે એ આપણને ખબર નથી. પણ જ્યારે આ બધું ભગવાને જે વ્યવસ્થા બનાવી છે, 4 વર્ણ બનાવ્યા છે, 4 આશ્રમ બનાવ્યા છે, શેના માટે બનાવ્યા છે, તો એવી રીતે આપણે કાર્ય કરે કે આપણે ભગવાનની યજ્ઞની જેમ કાર્ય કરે, તો એ કર્મયોગ કહેવાય છે. કે પોતા માટે નહીં પણ ભગવાનની પ્રાપ્તિ માટે આપણે જ્યારે કાર્ય કરે છે. પછી અહીંયા છે સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ. તો આ 17 થી 35 શ્લોકમાં. તો હવે નિષ્કામ આ કોનો એક્ઝામ્પલ છે, તો અહીંયા છે એલ્ફ્રેડ ફોર્ડ. તમે સાંભળ્યું છે ફોર્ડ કંપની, ફોર્ડ મોટર કંપની. તો એના જે માલિક હતા હેનરી ફોર્ડ, એ એમના પૌત્ર છે, એમના ગ્રેન્ડસન છે, એ પણ ફોર્ડના હવે માલિક છે. તો એલ્ફ્રેડ ફોર્ડ જ્યારે પ્રભુપાદને મળ્યા હતા, તો પ્રભુપાદે કીધું તમારા દાદાજીએ તો ભૌતિક કાર્યમાં બહુ ઘણું નામ કમાયું છે, કારણ કે ફોર્ડ મોટર્સના માલિક છે, પણ તમે હવે આધ્યાત્મિક કાર્યમાં તમારું નામ કરો, કૃષ્ણ માટે તમે તમારું નામ બનાવો. તો એલ્ફ્રેડ ફોર્ડ પણ દીક્ષા લે છે પ્રભુપાદના અંડર, અને આવી રીતે એકદમ હવે શુદ્ધ ભક્ત જેમ હાથમાં જાપમાળા દેખાય છે, કંઠી માળા પહેરે છે, તિલક લગાડે છે. એમની પત્ની પણ દીક્ષા લીધી છે. અને એમને કૃષ્ણ ભગવાનનું હવે એક ભવ્ય મંદિર બને છે માયાપુર. તો માયાપુર ક્યાં છે, કોલકાતામાં છે. માયાપુર ધામ, અને ત્યાં ઇસ્કોનનું હેડક્વાર્ટર્સ છે. તો એ ઇસ્કોનનું એટલું મોટું મંદિર નું બાંધકામ છે, 1500 કરોડનો પ્રોજેક્ટ છે, અને ત્યાં એલ્ફ્રેડ ફોર્ડે 500 કરોડ રૂપિયા ડોનેટ કર્યા છે ઇસ્કોનનું એ ટેમ્પલ નું નિર્માણ કરવા માટે. તો એમને આખું કાર્ય કૃષ્ણ ભગવાન માટે એમનું જે યોગદાન આપ્યું છે. અને માયાપુર ધામ કેમ કહેવાય છે, કારણ કે ત્યાં ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા પ્રકટ થયા છે માયાપુર નવદીપ ધામમાં, જે માયાપુરમાં છે, કોલકાતામાં છે. અને એટલે ઈ પણ ધામ કહેવાય છે, કારણ કે ચૈતન્ય મહાપ્રભુ બીજું કોઈ નથી, ઈ સ્વયં કૃષ્ણ ભગવાન છે, જે રાધારાણીનું કલર અને મૂડ અને સ્વભાવ લઈને આવ્યા હતા. એટલે એમને ગૌરાંગા કહે છે, કારણ કે રાધારાણી આપણે કહે છે તપ્ત કાંચની ગૌરાંગી. તો અને જે ચૈતન્ય મહાપ્રભુ છે એ સેમ રાધારાણીનો ગૌરાંગી જે રંગ છે, ગૌરંગ રંગ છે, એ લઈને આવ્યા હતા, એટલે એમને ગૌરાંગા પણ કહેવાય છે. અને સંન્યાસીનો ભક્તિનો ભાવ લઈને આવે છે. તો એટલે ઈ પણ ધામ કહેવાય, માયાપુર પણ ધામ જ કહેવાય છે. પછી અહીંયા છે વાસના પર વિજય મેળવવો. કેમ, કારણ કે સૌથી મોટો એ દુશ્મન છે. તો 36 થી 43 શ્લોકમાં કવર થાય છે. ગઈકાલે આપણે જોયું કે આપણા પતનનું કારણ શું છે, તો આપણે જોયું ઇન્દ્રિયો વિષયનું આપણે ચિંતન કરે છે, ચિંતનથી શું થાય છે, આસક્તિ થાય છે, આસક્તિથી આપણને વાસના ઉત્પન્ન થાય છે, વાસના પૂર્તિ નથી થતી તો ક્રોધ ઉત્પન્ન થાય છે, ક્રોધથી ભ્રમણા થાય છે, ભ્રમણાથી આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે, સ્મૃતિ ભ્રંશાદ થાય છે, આપણી યાદશક્તિ ખોવાઈ જાય છે, અને પાછા આપણે આ ભૌતિક જગતમાં પડી જાય છે, આપણું પતન થઈ જાય છે. જેમ આપણે કેસ જોયો તો, એક એક્ઝામ્પલ જોયું તો કે એક પુરુષ એક સ્ત્રીના પાછળ પડે છે અને વાસના ઉત્પન્ન થાય છે, પછી ક્રોધ આવે છે, અને પછી એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, અને પછી કેવું એને ખોટું કામ કરે છે સ્ત્રી સાથે, અને પછી એનું પતન થાય છે, અને નર્કમાં એ કેવી યાતના ભોગવે છે. તો એટલે પાપી શત્રુ અહીંયા દેખાડે છે, એ શું છે, એ વાસના છે. તો અહીંયા 2.47 આપણે આ શ્લોક જોયો તો, કર્મણ્યા એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર મા તે સંગોસ્ત્વ કર્મણી. હરે કૃષ્ણ. અનુવાદ લેવા માટે પ્લીઝ હેન્ડ રેઝ રાખજો યા તો કરજો. જય સ્મૃતિ માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. કૃષ્ણ માતાજી, તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળનો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં, અને સત્કર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. હરે કૃષ્ણ. હા, તો અહીંયા શું ભગવાન કહે છે કે તો આપણે આ શ્લોક જોઈ લીધો ગઈકાલે, કે ભગવાન કહે છે કે તારે નિયત કર્મ તો કરવું જ પડશે, એનો તો પણ ફળનો તું અધિકારી નથી, અને અને કરવાનો તો અધિકાર છે પણ ફળનું અધિકારી નથી. અને તું પોતાના જાતને કદાપી પોતાના કર્મનું ફળનું માનીશ નહીં, કારણ નહીં માનીશ, કારણ કે જે કારણ શું છે એ આપણે આગળના શ્લોકમાં જોશું, કે જેના લીધે આપણે આ કર્મ કરી શકીએ છીએ, જેના લીધે આપણને ફળ મળે છે, એ આપણે આગળ જોઈએ. તો આપણે એના કરતા માનવું ના જોઈએ. અને પછી કહે છે કે કોઈ દિવસ
કાર્ય ન કરવાના પણ આપણે આસક્તિ ના હોવી જોઈએ. હવે કહે છે કે હવે ભગવાન કહે છે કે આપણને કર્મ લાગશે, મે બી પાપ કર્મ લાગશે કે પુણ્ય કર્મ લાગશે, તો કર્મ કરવાના છે. ચલો છોડી દઈને આપણે સંન્યાસ લઈ લઈએ, હિમાલયના ગુફામાં બેસી જાય. તો અહીંયા ભગવાન કહે છે કે તમારા નિયત કર્મ ન કરવામાં પણ તમારે આસક્તિ ના હોવી જોઈએ, કે તમારે એક નિયત ફરજ તો તમારે કરવી જ પડશે, નિભાવવી જ પડશે. તો હવે અહીંયા આપણને એક એક્ઝામ્પલ દેખાય છે. તો અહીંયા એક માણસ છે, તો એને અહીંયા બીજ વાવ્યા છે. તો એ બીજ વાવીને શું થયું છે, એક નાનો સરસ એવો પ્લાન્ટ આવ્યું છે. પ્લાન્ટ થી પછી વધારે એ પોષણ આપે છે, બધું ખાદ ને બધું નાખે છે, પાણી નાખે છે. તેનાથી એકદમ સારો સરસ આમ ઝાડ બને છે. અને વધારે થોડા ટાઈમ પછી આટલો મોટો એ આંબાનો વૃક્ષ બની જાય છે. તો હવે એ કહે છે કે આ મેં વાવ્યો છે, આમ મારી મહેનતથી મેં ઝાડ વાવ્યો છે, આ મેં મારા પૈસાથી બીજ નાખ્યા છે, ને બધી મેં મહેનત કરી છે, આ મારો વૃક્ષના ફળ પણ મારા છે. તો હવે અહીંયા આપણને ક્વેશ્ચન આવે છે કે આ શું ફળ, આ વૃક્ષનો હકદાર ઈ છે? તમને શું લાગે છે? જે વૃક્ષમાં જે આંબા છે, જે ફળ છે, એનો હકદાર ઈ છે, કારણ કે એને બધી મહેનત કરી છે. તો હરે કૃષ્ણ. યસ, હા કે ના કહી શકો છો? ના ના, બધા હકદાર છે. ના, બધાનો એનો હકદાર, એ હકદાર પોતે ઈ એકલો હકદાર નથી. એક સેકન્ડ, સોરી. યસ, રાજેન્દ્ર પ્રભુ, તમે શું કહો છો? હરે કૃષ્ણ. એમાં હવાની જરૂર પડી છે, માટીની જરૂર પડી છે, પાણીની જરૂર પડી છે, પછી બીજાંકુરણ થઈને ફળ આવ્યા છે. તો બધાનો અધિકાર છે. ઓકે, હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. યસ, મુક્તિ માતાજી. અ, જેને મતલબ બીજ વાયુથી લઈને આંબો રોપ્યો છે ત્યાં સુધી એને ફક્ત કર્તવ્ય કર્મ કર્યું છે, પણ એને પોતે એવું કે છે કે આ મેં કર્યું છે, આ વસ્તુ મારી છે, પણ ખરેખર એવું નથી. આ જે પણ છે એ ભગવાનનું આપેલું છે. એમ કે બીજ એમનેમ તો ઉત્પન્ન થતું નથી, હરી બોલ. બીજ ભગવાન દ્વારા જ ઉત્પન્ન થયું છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરી બોલ. થેન્ક યુ પ્રભુજી, થેન્ક યુ માતાજી. બહુ સરસ જવાબ આપ્યો. યસ, તો હવે આપણે જોઈએ કે બીજ ક્યાંથી આવે છે. બીજ તો આપણે મેન્યુફેક્ચર કરવાના નથી, કોઈ ફેક્ટરીમાં બીજ નથી બનતા. તો બીજ નેચરલી પ્રકૃતિ આપે છે. તો એ પ્રકૃતિ ક્યાંથી આવે છે? ભગવાનથી જ આવે છે. ક્યાં લખ્યું છે? તો બ્રહ્મ સંહિતામાં બ્રહ્મા કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદ આનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદમ સર્વ કારણ કારણમ ગોવિંદમ આદિમ પુરુષમ તમ અહમ ભજામી. એનો મતલબ શું છે? તો બ્રહ્મા કહે છે કે સૌથી પરમ ઈશ્વર કોણ છે? એ કૃષ્ણ જ છે. અને સચ્ચિદ આનંદ વિગ્રહ એટલે એમનું જે ઈ સનાતન છે, ભગવાન પહેલેથી જ છે. ભગવાનનું કઈ નિર્માણ નથી થયું, કઈ એક લાઈટ હતા અને પછી એનું મનુષ્યનો ધારણ, આપણે આગળના ચેપ્ટર્સમાં જોશું એનું ડિસ્ક્રિપ્શન. તો એ પહેલેથી કૃષ્ણ ભગવાન છે, અને અનાદિર પુરુષ છે. એ પુરુષ છે, અને સૌથી પહેલા પુરુષ છે, સૌથી પહેલા ઈશ્વર છે. અને સર્વ કારણ કારણમ કે બધાના કારણ, બધાના સ્તોત્ર ભગવાન છે. ભગવાન એ કહે છે અહમ બીજ પ્રદવ પિતા, કે બધા જીવ દેનાર, દેહધારી જીવનો બીજ દેનાર પિતા હું છું. મમાય વાંશો જીવલોકે જીવભૂત સનાતન, કે બધા મારા અંશ છે. બધા જે જીવ જંતુ છે, જેટલાય છે 84 લાખ યોનિઓના જેટલાય જીવ છે, આત્મા છે, બધા મારા અંશ છે, મારામાંથી આવેલા છે. જેટલાય પણ 14 લોક છે, બધા લોકમાં પ્રાણી છે, જીવ છે. તો એ બધાના જીવનું સ્તોત્ર હું છું. સર્વ કારણ કારણ, બધાના કારણનું કારણ કોણ છે? ભગવાન કૃષ્ણ છે. એ જ ગોવિંદા છે. અને પછી અહીંયા બ્રહ્માજી કહે છે કે અનાદિર આદિર ગોવિંદમ તમ અહમ ભજામી, કે હું આ જે કૃષ્ણ ભગવાન છે, જે ગોવિંદા છે, હું એને ભજું છું, એની ભક્તિ કરું છું, એને હું નમન કરું છું. તો આપણને જોઈએ કે આ બધું જે છે માટી, જેમ પ્રભુજી કીધું, આ માટી, પાણી, આ બધું ક્યાં આપણે કાંઈ મેન્યુફેક્ચર નથી કરતા. તો આપણને આ પ્રકૃતિથી આવે છે. સૂરજની કિરણથી પોષણ પામે છે વૃક્ષ. ચંદ્રમાના પ્રકાશથી આપણને આ રસ આવે છે ફળમાં ને બધી વનસ્પતિમાં જે રસ આવે છે, એ ચંદ્રમાના પ્રકાશથી આવે છે. આગળ પણ ભગવદ ગીતામાં આપણે જોશો. અને પછી પાણી, તો પાણી ક્યાંથી? વરસાદથી આવે છે. વરસાદ ક્યાંથી આવે છે? ઇન્દ્રદેવ જ્યારે પ્રસન્ન થશે તો વરસાદ આવે છે. તો આ એક પ્રકૃતિ, એ પણ બધા દેવી દેવતાને આ બધા પ્રકૃતિથી આવે છે. તો બધા ક્રિએટ કોણ કર્યા છે? ભગવાને ક્રિએટ કર્યું છે. આ ત્રણેય ચીજ નહીં હોય તો આપણને બીજ પણ નહીં મળે, કાંઈ પણ નહીં મળે. તો આ બધું આવ્યું. તો હવે કહે છે કે ના, તો મારી મહેનત છે ને, મારા મહેનતથી થયું છે, મારી બુદ્ધિથી મેં કહ્યું છે. બુદ્ધિ યોગ કોણ આપે છે? ઇન્ટેલિજન્સ કોણ આપે છે? ભગવાન આપે છે. આપણે ભગવાનના અંશ છે, મમાય વાંશો જીવલોકે. તો આપણને બુદ્ધિ પણ ભગવાને આપી છે. હવે કહે છે શરીર, પણ શરીર તો મારું છે. તો તમે ક્યાંથી આવ્યા છો? તો આપણે માતા પિતા. તો માતા પિતાના પણ ક્યાંથી આવ્યા છે? એમ આપણે જોતા જશું તો બ્રહ્માજી સુધી પહોંચી જશું. ને બ્રહ્માજી ક્યાંથી આવ્યા છે? તો એ ગર્ભોદક્ષાય વિષ્ણુ જે છે, એમના નાભીમાંથી પ્રકટ થયા છે બ્રહ્માજી. અને ત્યાર પછી સૃષ્ટિનું સર્જન થયું છે. તો આવ્યા આપણે સર્વ કારણ ભગવાનમાંથી જ આવ્યા છે. ભગવાન બધાના સ્તોત્ર છે. તો જેટલું પણ આપણે કરીએ છીએ, ખાલી આપણે
એક્ટિવિટી કરીએ છીએ કારણ કે આપણે આ શરીર મળ્યું છે. શરીર પણ પ્રકૃતિએ આપણને આપી છે 3 ગુણોના લીધે આપણે આગળ વાંચીએ હાલો. તો આપણે કાંઈ કરતા નથી ને ફળના હકતા એ પણ નથી. આપણે ખાલી ડ્યુટીના તરીકે કામ કરવાનું છે કારણ કે આપણને ભગવાને બોડી આપી છે. તો બધું આપણે ભગવાન માટે જ અર્પણ કરીને કરવાનું છે. કોઈ દિવસ આપણે નથી માનવાનું કે આ મારા લીધે આ કાર્ય થયું છે. તો બધું કૃષ્ણનું જ છે. કૃષ્ણ આપણને બધું આપી રહ્યા છે. એકદમ મર્સીફુલ છે, એકદમ દયાળુ છે કે આપણને આ બધું આપણને સપ્લાય કરી રહ્યા છે. જે આપણને જરૂરિયાત છે બધું કૃષ્ણ ભગવાન આપણને આપી રહ્યા છે. હવે અહીંયા જોઈએ પેલો શ્લોક યસ. તો જેને પણ અનુવાદ હોય પ્લીઝ હેન્ડ રેઝ રાખજો. તો હવે અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. યસ જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા અર્જુન ભગવાનને કહે છે હે જનાર્દન, હે કેશવ. તો જનાર્દન એટલે આ જનના પિતા છે. બધા જનના રક્ષણ કરે છે. આખા જગતના પિતા છે. જનનું પાલન કરે છે એટલે જનાર્દન કહેવાય છે. તો હવે આ જનનું પાલન કરે છે તો એ જ મને કહે છે કે હવે યુદ્ધ કરીને બધાનું નાશ કર. તો કેમ આવું કહે છે? અને પછી કહે છે કેશવ. કેશવ કેમ કહે છે? કોને યાદ છે? કોને યાદ છે કેમ કેશવ કહે છે અહીંયા? કેશવની સ્ટોરી શું છે? કૃષ્ણ હરે ભગવાને કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. યસ માતાજી. કેશવ નામનો રાક્ષસ હતો એ, અને ઓકે. એટલે ઘોડાના રૂપમાં, ઘોડાનું જ રૂપ હતું મતલબ, હરી બોલ. અને યસ. ભગવાન વધ કર્યો હતો. યસ. એટલે કેશી એમને નામનો યુદ્ધ હતું. હા હા. કેશવ અસુર. કેસી, એના પરથી એમને કેશવ નામ મળ્યું હા. છે. હરે હરી બોલ. કૃષ્ણ માતાજી. હરી બોલ. થેન્ક યુ માતાજી. તો એક કેશી નામનો વિશાળ ઘોડો હતો જે માતાજી કીધું એ અસુર હતો. અને એટલો વિશાળ હતો કે એના વાળ અગર એ આમ આમ કરે તો વાદળા હટી જાય. એટલો વિશાળ ઘોડો હતો. ને એવા વિશાળ ઘોડા એવા અસુરનો ભગવાન કૃષ્ણએ વધ કર્યો હતો. એટલે એમને કેશવ કહેવાય છે. તો અહીંયા એ કેમ કેશવ કહે છે? કારણ કે એ કહે છે કે તમે આટલા મોટા અસુરનો વધ કર્યો છે. હવે આ જે મારા મનમાં જે શંકાઓના અસુર છે એનું તમે વધ કરો. એટલે અહીંયા પૂછે છે કે તમે મને કીધું કે કે યુદ્ધ કરવા માટે કહો છો, પણ પછી તમે મને કહો છો કે સકામ કર્મ શ્રેષ્ઠ છે. બુદ્ધિ સોરી, તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો છો. તો તમે મને કેમ આ બધું યુદ્ધ કરવાનું કહો છો? અગર બુદ્ધિ જ શ્રેષ્ઠ છે તો પછી સકામ કર્મ કરતા તો પછી મને કેમ તમે કહો છો કર્મ કર? તો એવા ક્વેશ્ચન પૂછે છે. એ મૂંઝવાઈ ગયો છે પાછો કે હવે ભગવાન એક બાજુ કહે છે કે બુદ્ધિ યોગથી આપણે કર્મ કરવું જોઈએ, બુદ્ધિ વાપરવી જોઈએ, અને પછી કહે છે કે તું સકામ કર્મ કર, તું અહીંયા યુદ્ધ કર, હું અહીંયા ક્ષત્રિય છું, ક્ષત્રિયનો ધર્મ તું નિભાવ. તો હવે કન્ફ્યુઝ છે કે મારે શું કરવું જોઈએ. તો ભગવાન એમનો આગળ પછી જવાબ આપશે. તો અહીંયા પાછું એ પૂછે છે વ્યમિશ્રેણેવ વાક્યેન બુદ્ધિ મોહયસીવ મે તદ્દેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયોહમાપ્નુયામ. હરે કૃષ્ણ. યસ. જેને અનુવાદ લેવાય પ્લીઝ હેન્ડ રેઝ રાખજો, અનમ્યુટ કરજો. મને કોઈનો વિડીયો નહીં દેખાય. યસ. નાયરા માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપના દેહથી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે આપણે 2.7 શ્લોક જોતો કાર્પણ્ય દોષો વાળો. એમાં પણ કહે છે કે નિશ્ચિતમ બ્રૂહિતન મેં. તો અહીંયા પણ એ જ વર્ડ આવે છે શ્રેયો, નિશ્ચિત્ય અને શ્રેયો. તે ત્યાં પણ એ કહે છે કે મારા માટે શ્રેય શું છે? તમે મને કહો, હું તમારો શિષ્ય બની ગયો છું, તમારા હું શરણે આવી ગયો છું, અને નિશ્ચિત પ્રમાણે તમે મને કંઈક કહો. તો અહીંયા પણ હવે પાછું 3.2 કહે છે કે તદ એકમ વદા નિશ્ચિત યેન શ્રેયોહમ આપનુયામ. તો હવે એ કહે છે કે મારી બુદ્ધિ હવે જરાક ભ્રમિત થઈ ગઈ છે, હવે હું મૂંઝવાઈ ગયો છું. તો કૃપા કરીને તમે મને નિશ્ચિત પ્રમાણે એક ચીજ કહો જે મારા માટે શ્રેય હોય છે, શ્રેય છે, અને જેમ અમારા માટે ફાયદામાં રહેશે. શ્રેય એટલે લાંબા ગાળનો ફાયદો, અને પ્રેય એટલે ટૂંકા ગાળનો ફાયદો. તો એ કન્ફ્યુઝ થઈ ગયો છે કે હવે શું કરવું જોઈએ, કે સંન્યાસ લઈ લેવું જોઈએ, કે કર્મ કરવાનું છોડી દેવું જોઈએ, બુદ્ધિ યોગ કરીને શું ધ્યાનમાં બેસી જવું જોઈએ, કાં તો પછી લંકા જેમ હનુમાનજીએ લંકા બાળી તો એવા કર્મ કરવા જોઈએ. તો શું કરવું જોઈએ? ત્યાગ કરવો જોઈએ કર્મનો, કે કર્મ કરવું જોઈએ, સકામ કર્મ કરવું જોઈએ?
તો એ કન્ફ્યુઝ કે અહીંયા જાઓ કે ત્યાં જાઓ કે શું કરવું જોઈએ, તમે મને એક વાત કહો નિશ્ચિત પ્રમાણે. તો અહીંયા હવે 5મા શ્લોકમાં ભગવાન શું કહે છે, સોરી, નહિ કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે હિ યવશ્યક કર્મ સર્વ પ્રકૃતિજૈર્ગુણૈઃ. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિથી દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે બધાને નિયત કર્મ તો કરવું જ પડશે. ભૌતિક પ્રકૃતિ દ્વારા જે આપણને ગુણો મળ્યા છે, તો એના અનુસાર આપણે કાર્ય કરવું જ પડશે. એનો મતલબ શું છે? તો હવે આ જે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, તો આ 14th ચેપ્ટરમાં કવર થશે, પ્રકૃતિના 3 ગુણો. તો અહીંયા અમને શોર્ટમાં કહું છું તો ભૌતિક પ્રકૃતિ આપણને આ શરીર આપ્યું છે. આ શરીર આપણને ક્યાંથી મળે છે? પ્રકૃતિ આપ્યું છે. અને શેના કારણ આપ્યું છે? એ 3 ગુણોના કારણ. 3 ગુણો કહે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો આપણે જે છે માયાના અંદર છે, ને માયાના 3 દેવી છે, સત્વ, રજસ અને તમો. તો જે ગુણમાં આપણે હશું એવા આપણે કાર્ય કરવા પડશે. એટલે ભગવાને 4 વર્ણાશ્રમ બનાવ્યા. કેમ બનાવ્યા છે? તો એ આ પ્રકૃતિના 3 ગુણોના કારણ બનાવ્યા છે. તો જે સત્વગુણમાં હોય છે એ કોણ હોય છે? એ બ્રાહ્મણ. તો બ્રાહ્મણ જે વર્ણ છે, બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, શૂદ્ર છે. તો બ્રાહ્મણ હોય છે એ સત્વગુણી હોય છે, ક્ષત્રિય આવે છે એ રજોગુણમાં હોય છે, વૈશ્ય હોય છે એ રજોગુણી અને તમોગુણીના મિક્સચરમાં હોય છે, અને શૂદ્ર હોય છે એ તમોગુણીમાં જ હોય છે. તો જે સત્વગુણી હોય છે એ સારા કામ કરે છે, સત્વગુણી કામ કરે છે. જેમ બ્રાહ્મણ લોકો શું કરે છે? વેદાસ વાંચે છે, બીજા લોકોને જ્ઞાન આપે છે, પ્રકાશિત કરે છે. એમાં ટીચર્સ આવી જાય, બ્રાહ્મણો આવી જાય, ડોક્ટર્સ આવે છે, બધા સારા કાર્ય કરે છે અને સત્વગુણી કહેવાય છે. અને પછી રજોગુણ કોણ કહેવાય છે? તો રજોગુણી જે હોય છે એકદમ ઉગ્ર કર્મ કરે છે. જેમ ક્ષત્રિય શું છે? ક્ષત્રિય શું કહે છે? વધ કરે છે, એ લોકો મિલિટરી વોરફેર કરતા હોય છે, બીજાનું રક્ષણ પણ કરે છે. તો એ ક્ષત્રિય કહેવાય છે, બીજાનું રક્ષણ કરે છે એની. અને પછી આવે છે વૈશ્ય. વૈશ્ય લોકો શું કરે છે? એ લોકો ધંધો કરે છે, પણ પોતા માટે ફળદાયી કર્મો કરે છે. તો એ લોકો રજોગુણમાં પણ આવે ને તમોગુણ કેમ કે શાસ્ત્ર વાસ્ત્ર બધું વાંચતા નથી એ લોકો. એ લોકોને ઇન્ટરેસ્ટ નથી ભગવાનમાં ને એમાં. બસ પોતાનું એન્જોયમેન્ટ માટે એ લોકો કર્મ કરે છે. તો એ રજોગુણ અને તમોગુણીના મિક્સચર કહેવાય છે. અને તમોગુણ શું છે? કે ખાલી બીજાની જ સેવા કરે છે. 2 ટાઈમની રોટી મળી જાય એટલે બીજાની સેવા કરતા હોય છે. પછી એમ લોકોને જ્ઞાન કે જિજ્ઞાસુ કે ભગવાનની પ્રાપ્તિ એવું બધામાં કઈ ઇન્ટરેસ્ટ નથી, તેને શૂદ્ર કહેવાય છે. તો આ ગુણોના હિસાબે ભગવાને આ 4 ભાગ કર્યા હતા. અત્યારના હવે જેવું જેવું સમય વીતે છે તો બધા હવે કાસ્ટ સિસ્ટમ બનાવે. એકચ્યુઅલી કાસ્ટ સિસ્ટમ નહોતી, ગુણોના હિસાબે. જે ગુણ છે તમારા, જે બ્રાહ્મણ છે ને, બ્રાહ્મણનું નિયત ફર્જ કરવા જ પડશે. એમ નહીં પછી બ્રાહ્મણનું મૂકીને શૂદ્રના કામ કરે તો એ પછી પાપ કર્મ ભોગવશે. એનું પછી આખું જીવન વ્યર્થ જશે. હવે અહીંયા અર્જુન ક્ષત્રિય છે, તો હવે અર્જુન કહે છે હવે મારે લડવું નથી, મારે હું આ લોકોને મારીને મને શું આનંદ આવવાનો છે? એના કરતા હું મૂકીને હું સંન્યાસ લઈ લઉં. તો ભગવાન અહીંયા કહે છે કે તું ક્ષત્રિય છે, તારો ધર્મ છે કે તારે યુદ્ધ કરવું પડશે. ભલે પછી તને ગમે ના ગમે કે તારું શું ફળ આવે એ તારે વિચારવાનું નથી. તારે તારું યુદ્ધનું જે છે ધર્મ છે એ તારે કરવું જ પડશે. તો જ તારું જે લાઈફ છે એ જીવન જે છે એ સફળ થશે, નહીં તો એ વ્યર્થ છે. એ કઈ ક્ષત્રિયનું ધર્મ છોડીને પછી બ્રાહ્મણની જેમ આમ દાન ધર્મ કરશે તો એનો મતલબ નથી. ધ્યાનમાં બેસી જશે એનો કઈ મતલબ નથી. અને એટલે આશ્રમ કેમ આપ્યા છે? તો આશ્રમ એટલે એજ વાઇઝ છે. તો 25 વર્ષ સુધી આપણે બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. પછી 25 થી 50 વર્ષના વચ્ચે ગ્રહસ્થ આશ્રમમાં આવવું જોઈએ કે લગ્ન કરો તમે, સંતાન, કૃષ્ણ ભાવનામૃતમાં સંતાન. એમ નહીં કે પોતાના એન્જોયમેન્ટ માટે એટલે આપણે લગ્ન કરે છે, કારણ કે અનલિમિટેડ ટાઈમ્સ આપણે એન્જોય કરી શકીએ પત્નીને કે પતિને. તો એમાં પણ ભગવાન કહે છે કે એ સીમિત રીતે, અગર તમે કૃષ્ણ ભાવનામૃતમાં સંતાન જોઈએ છે તો તમારે એ જાતીય જીવન કરવાનું છે, અદરવાઇઝ નહીં. અને એવી રીતે ઘરમાં પરિવાર સાથે એક મંદિર બનાવી શકો છો. ગ્રહસ્થ આશ્રમમાં પણ ભક્તિ કરી શકે છે. ભગવાનને ભોગ ધરાવો, ભગવાનની ભક્તિ કરો, આરતી કરો, અર્ચના કરો, પૂજા કરો, ધામ જાઓ, સંકીર્તન કરો, લોકોને બોલાવીને તમે પ્રસાદ આપો, કીર્તન કરો. તો એવી રીતે ઘરને પણ એક મંદિર બનાવી શકો છો. અને પછી 50 વર્ષ પછી વાનપ્રસ્થ કેમ કહે છે? આપણે કહે છે ને 51, 52, 53. તો એ વાનપ્રસ્થમાં એકચ્યુઅલી શું હોય છે કે 50 વર્ષ પછી લોકો વનમાં નીકળી જતા હતા ભગવાનનું ધ્યાન કરવા માટે. પણ કલયુગમાં આપણે વાનપ્રસ્થ ના થઈ શકે. તો કલયુગમાં શું કહે છે કે તમે બસ તમારું ઘરનું જે મંદિર છે ત્યાં એક કોર્નર પકડીને તમે ભગવાનનું નામ જાપ કરો, ભગવાનની શાસ્ત્ર છે જે આપ્યા છે, ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એ સાંભળો, કથા કરો, વાંચો.
ભક્તિમાં લાગી જાઓ અને બીજા જે ભૌતિક કાર્યો છે એનાથી હવે મુક્તિ કરો. જે તમારો જોબ છે, બિઝનેસ છે, એ પછી બધા સંતાનને બધું સોંપીને, જે સ્ત્રીઓ છે બધી એમની વહુને કે બધું સોંપીને તમારે એ પછી ધર્મનું કરવાનું છે. એનો મતલબ એ નથી કે વાનપ્રસ્થ તમારથી ચાલુ કરવાનું છે, પણ પહેલેથી આપણે એ રીતે ભક્તિ કરવાની છે કે પછી આપણે ટોટલી ટાઈમ આપી શકે ભગવાન માટે. જેમ ભક્તિ વિનોદ ઠાકોર આપણા પરંપરામાં આવે છે. તો એ બ્રિટિશના ટાઈમે મેયર હતા કોલકાતામાં, મેજિસ્ટ્રેટ હતા, સોરી, કોલકાતામાં. તો એમને પછી ટાઈમ નહોતો મળતો ભક્તિ કરવાનો, અને એમને ઘણી બધી બુક્સ લખી છે ભગવાન માટે. તો એમને ટાઈમ નહોતો મળતો, એમને જોબ છોડી દીધો કે હવે મારે નથી કરવો, હવે મારે ભગવાન માટે સમય કાઢવો છે. તો એમને રિટાયરમેન્ટ લઈ લીધું અને એમની ભક્તિ કરવા લાગ્યા. તો બ્રિટિશર્સ લોકો, જે ઓફિસર્સ હતા, એ બધા આવે છે, કારણ કે ત્યારે બ્રિટિશનું રૂલ ચાલતું હતું. તો એમના ગવર્મેન્ટમાં એ મેજિસ્ટ્રેટ હતા કોલકાતામાં. તો બધા ઓફિસર્સ આવે છે કે તમે તો જે ફાઇલનું કામ કરતા 4 કલાકમાં પતાવતા હતા, અમે હવે ટ્રાય સેમ કરીએ છીએ તો અમને 15 દિવસ લાગી જાય છે. તો પ્લીઝ તમે પાછા જોઈન થાઓ. ભક્તિ વિનોદ ઠાકોર કહે છે કે મારી પાસે કઈ સમય નથી, મને મારા ભગવાન માટે સમય કાઢવો છે. હવે મારું આ જીવન કઈ કામ કરવા માટે નથી, હવે મારે ભક્તિમાં લાગવું છે. મને સમય નહીં મળે પછી ભક્તિમાં, મારું નામ જાપ કરવામાં, મારા બુક્સમાં. ને તો મિનિસ્ટર્સ, ઓલા જે બ્રિટિશર્સ હોય છે, એ લોકો એકદમ રિક્વેસ્ટ કરે છે કે એ કહે છે કે તમારી ઓફિસ તો દૂર છે મારા ઘરથી, તો મને તો મારો ટાઈમ ત્યાં જ વેસ્ટ થઈ જશે, હું ભક્તિ ક્યારે કરીશ. તો ખાસ એમના માટે બ્રિટિશર્સ એક રેલવે લાઈન કાઢે છે, પાટા બેસાડે છે, અને રેલગાડી પણ 4 ડબ્બાની રેલગાડી રાખે છે કે તમે તમારા ઘરથી ટ્રેનમાં, ખાસ તમારી માટે ટ્રેન રાખી છે, તમે એમાં આવો. ટ્રેનમાં આવતા જતા તમારું જે ભક્તિનું કાર્ય છે એ પૂરું કરો, પણ તમે તમારું જે અમારું કાર્ય છે એ કરીને તમે પાછા જઈ શકો છો. તો ભક્તિવિનોદ ઠાકોર એ હંમેશા 4 કલાકમાં એમનું કામ પતી જતું. તો એ આવતા જતા આખા ટ્રેનમાં એમની ભક્તિ કરતા હતા, પછી જે બધું ફાઇલનું જે કામ કાર્ય હતું એ કરીને એ પાછા આવતા હતા. ખાસ ખાલી એમના માટે બ્રિટિશર્સે આખી એક રેલ ટ્રેક બનાવી છે. હજી તમે જાશો નવદ્વીપ ધામમાં, નડિયાદ કરીને જગા છે, ત્યાં ભક્તિવિનોદ ઠાકોરનું ઘર છે, ત્યાં એના બાજુમાં તમને દેખાશે રેલ ટ્રેક્સ ને. તો એ હજી રેલ ટ્રેક્સ છે. તો એવી રીતે એમના માટે ખાસ એક રેલવે લાઈન લગાવી દીધી અને 4 ડબ્બાની ટ્રેન આપી હતી. ઇમેજિન, બ્રિટિશર લોકો એક ઇન્ડિયન માટે ત્યારના જમાનામાં. કારણ કે જે ભક્તિમાં હોય છે એનું કાર્ય એકદમ ફટાફટ થાય છે. પ્રભુ વાત કહે છે કે જે તમારું ભૌતિક કાર્ય છે એ ડિવાઈડ કરવું છે, કે 24 કલાકમાં તમારા 8 કલાક ભક્તિના હોવા જોઈએ, 8 કલાકમાં તમારું જે ખાવાનું પીવાનું સુવાનું જે પણ કાર્ય છે અને જે તમારા નિયત ફરજ છે એ બધા પૂરા કરવા જોઈએ. અને આવી રીતે 888. તો એવી રીતે તમારું ટાઈમ ડિવાઈડ થવું જોઈએ. તો ભક્તિવિનોદ ઠાકોરે એવી રીતે આટલી ઘણી બધી પછી બુક્સ લખી છે, અને એમને પણ પછી ભક્તિ કરીને આવી રીતે ડિસેપલ્સ બનાવ્યા છે. યસ, તો અહીંયા શું કહે છે, તો એ આપણે જે ગુણો મળ્યા છે, આપણે એ હિસાબે આપણે કાર્ય કરવા પડશે. એનાથી કોઈ આપણે છુટકારો નથી. કોઈ કહે છે કે હવે હું કંટાળી ગયો છું ઘર સંસારથી, હવે છોડીને હું હરિદ્વાર વહી જાઉં. તો એવા ઘણા લોકો છે જે હરિદ્વાર વહ્યા જાય છે એમ સોચીને કે આ સંસારના જીવનથી હું કંટાળી ગયો છું. છોકરી, બાયડી કે સંતાન બધા મૂકીને જાય છે હરિદ્વાર, પણ ત્યાં પછી કોઈક નવી સ્ત્રી મળે છે અને પાછું સંસાર વસાવે છે. તો એ વેસ્ટ છે. એના માટે નહીં. અગર તમે સંન્યાસ લેવો છે, તમને એ સંસાર છોડવો છે, ભક્તિ માટે, ભગવાન માટે. કે શાસ્ત્ર વગર તમે આવું બધું છોડછાડ કરશો કારણ કે તમે પોતે કંટાળી ગયા છો, તો એનું મિનિંગ નથી. અહીંયા કોઈ ભગવાન કહેતા નથી કે તમારો છોકરાઓને, સંતાનને તમે મૂકીને તમે ભક્તિ કરો નહીં. તમે જયારે બધું સેટ થઈ જાવ છો તો તમે સંન્યાસ લઈ શકો છો. સંન્યાસ પણ ક્યારે લેવાનું છે? જ્યારે તમારો સંતાન તમારી માતાને, તમારી વાઈફને સંભાળી શકે ત્યારે સંન્યાસ લઈ શકે છે. એમ પણ સંન્યાસ નથી લઈ શકવાનો. અને જે પત્ની છે એ અગર હા કે તો એની પણ મરજી હોવી જોઈએ. તો એ પણ એવો ટાઈમ આવે ત્યારે સંન્યાસ લેવાનો છે. તો અહીંયા કહે છે કે તમે ખાલી એમને મૂકીને તમે કાર્ય તો કરવું પડશે, નિયત ફર્જ તો નિભાવવું પડશે. નિયત ફર્જ નિભાવ્યા વગર તમે રહી નથી શકવાના. તમારે કાંઈક તો સંન્યાસ પણ લેશો તો તમારે રસોઈ તો કરવી પડશે, આ તો ભિક્ષા માંગવી પડશે. ઘણા લોકો કહે છે કે રસોઈ પણ ના કરવી જોઈએ, અગ્નિ પણ ના પેટાવી જોઈએ. પણ સનાતન ગોસ્વામી જયારે વૃંદાવનમાં ચૈતન્ય મહાપ્રભુ એમને મોકલે છે, તો સનાતન ગોસ્વામી 3 ઘર, અને એ તો રાજા કુલના હતા, એકદમ રાજકુમાર ઘર, એટલે એવા હતા, એકદમ રઈસ ઘરના હતા. તો એ વૃંદાવન જાય છે સંન્યાસી બનીને, અને 3 ઘરથી લોટ ભિક્ષા માંગે છે. યમુનાનું પાણી મિક્સ કરીને લોટ બાંધે છે, અને પછી અગ્નિમાં એ રોટી શેકીને એકલું ખાય છે. એટલા સિમ્પલ જીવન વ્યતીત કરે છે વૃંદાવનમાં. તો પોતાના પેટ માટે તો કાર્ય કરવું જ પડશે ભક્તિમાં. ભલે તમે સંન્યાસી લો, પણ સંન્યાસ પણ લ્યો તો
તો નિયત ફર્સ્ટ તો કરવા જ પડશે. એના વિના કોઈ શક્ય નથી. હવે અહીંયા આવે છે 3.6 કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારણ સો ઉચ્યતે. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે ભગવાન કહે છે કે જે પોતાના ઇન્દ્રિયોનું એમ તો સેન્સ કંટ્રોલ રાખે છે બારેથી, પણ મનમાં ચિંતન કરે છે ઇન્દ્રિય વિષયોનું, તો એને ઢોંગી કહેવાય છે. એ પોતાને પણ છેતરે છે તો એને મિથ્યાચારી કહેવાય છે, ઢોંગી કહેવાય છે. તો અહીંયા આ ફોટો તમને દેખાય છે, તો શું દેખાય છે આ ફોટામાં? કોઈ વર્ણન કરી શકે છે? તમને શું એવું અલગ લાગે છે? મોબાઈલ રાખીને વાતો કરે છે અને હાથમાં સિગરેટ છે. હરી બોલ. યસ, હરી બોલ. યસ, હરી બોલ. થેન્ક યુ પ્રકૃતિ. યસ, તો આ એક સાધુ બાબાનો વેશ પહેર્યો છે, પણ હાથમાં મોબાઈલ છે અને સિગરેટ છે. તો ઇન્દ્રિયનો વિષય કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી કે શિવજીએ ચિલ્લમ પીધું હતું કે શિવજી ગાંજા ફૂંકતા હતા. આજકાલ એવા અઘોરી લોકો છે જે ગાંજા ફૂંકે છે, શિવજીના નામથી ચિલ્લમ મારે છે, પણ કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું, ક્યાંય નથી લખ્યું કે ભગવાન ઇન્દ્રિય તૃપ્તિ કરતા હતા. ચલો માની પણ અગર શિવજીએ ચિલ્લમ ફૂંકવું હશે તો શિવજીએ તો ઝેર પણ લીધું હતું, વિષ પણ પીધું હતું. એટલે એને નીલકંઠ, તમે શું વિષ પીને જીવી શકવાના છો? તો શિવજી તો બધા કહે છે કૃષ્ણ ભગવાને લીલા કરી દીધી, આટલી બધી ગોપીઓ સાથે રાસ કર્યો હતો. પણ કૃષ્ણ ભગવાને તો ગોવર્ધન લીલા પણ કરી હતી. ગોવર્ધન પર્વત એમને ટચલી આંગળીમાં ઉપાડ્યો. તમે એક બુક, એક પેન્સિલ ઉપાડી શકવાના છો ટચલી આંગળી ઉપર? તો આપણે કોઈ દિવસ કમ્પેર ના કરી શકાય ભગવાન સાથે આપણી. બધા કહે છે કૃષ્ણ ભગવાને તો કેટલી બધી ગર્લફ્રેન્ડ હતી ને આ તે. એવું બધું તમે જયારે શાસ્ત્ર વાંચો ને તમે બધી વાતો કરો, આવી બધી સિરિયલ જોઈને પિક્ચરો જોઈને, પણ એકચ્યુઅલી જયારે આપણે વાંચીએ છીએ, કથા વાંચીએ છીએ, સાંભળીએ છીએ કે ભગવાન શું છે, શું લીલા છે, શું એમના અવતાર છે, શું એમના એક્સપેન્શન છે, શું એમની પોટેન્સી છે, કેવી બધી શક્તિઓ છે, ઐશ્વર્ય છે, એ આપણે કમ્પેર જ ના કરી શકીએ પોતાથી. તો જે આવી રીતે કરે છે એ ઢોંગી કહેવાય છે, કે મનમાં વિષયનું ચિંતન રાખે છે અને આમ સામે દેખાય છે કે હું સાધુ બાબા છું. તો એવા લોકોથી દૂર રહેવાનું છે. એટલે ભગવાન અહીંયા પરાશર મુનિ ભગવાનની વ્યાખ્યા આપી છે કે ભગવાન કોને કહેવાય છે, ગુરુ કોને કહેવાય છે. જે ભગવાનની ભક્તિ આપે છે એને ગુરુ કહેવાય છે. જે વૈષ્ણવ હોય છે, જે કૃષ્ણ ભગવાનના ધામ કે રીતે આપણે પહોંચી શકીએ, શું માર્ગ છે મુક્તિનો, એ જે શીખડાવે છે એને ગુરુ કહેવાય છે. એ સાચા ગુરુ હોય છે. એમને કે લાલ બત્તીની ગાડીમાં ફરતા હોય છે ને કહે છે કે બસ મારો ફોટો રાખો ને તમારું બધું ઉદ્ધાર થઈ જશે, એને ગુરુ નથી કહેવાતું. પણ જે ભક્તિ આપે છે, નામ જાપ કરવાનું કહે છે, એને ગુરુ કહેવાય છે. યસ. 3.7 યસ્ત્વિન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતે અર્જુન કર્મેન્દ્રિય કર્મ યોગમ અસક્ત સ વિશિષ્યતે. યસ, હરે કૃષ્ણ. કોઈને અનુમતિ છે? પ્લીઝ મને વિડીયો નહીં દેખાય. અનમ્યુટ કરજો છે અનુમતિ એવું યા હેન્ડ રેઝ કરી શકો છો. હરે કૃષ્ણ માતા. યા હરે કૃષ્ણ. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો અહીંયા અહીંયા ભગવાન શું કહે છે કે જે આવી રીતે ઇન્દ્રિયોનું એકદમ કંટ્રોલમાં રાખે છે, મનને કાબુમાં રાખે છે અને એકદમ મનથી બધા ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે અને એ પ્રયત્ન કરે છે, તો એ અને બધી ચીજો છે જેમ ભૌતિક ચીજોથી અનાસક્ત છે, કોઈ અટેચમેન્ટ નથી કે મારું ઘર, મારી પત્ની, મારો સંસાર, મારો કારોબાર ને આ તે મારું ફેમિલી સ્ટેટસ ને સોશિયલ સ્ટેટસ ને મારું દેશ, મારું કાંઈ નહીં, અનાસક્ત રહીને થઈને જયારે કર્મ યોગ કરે છે, ભગવાન કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરે છે, તો અહીંયા ભગવાન શું કહે છે કે તો ઘણો ચડિયાતો છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં એક ફોટો દેખાય છે. કોઈને ખબર છે કોણ છે? હરે કૃષ્ણ. આ કોનો ફોટો છે? યસ, મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આ જગન્નાથ ભગવાન છે. યસ. અને આ કોણ છે વ્યક્તિ જે ઝાડુ મારી રહ્યા છે? હરે કૃષ્ણ. એ એ એ આઈડિયા નથી માતાજી. ઓકે ઓકે ઓકે.
હરિબોલ. થેન્ક યુ માતાજી. યસ, કોઈને ખ્યાલ છે આ કોણ છે વ્યક્તિ? યસ, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. જગન્નાથજી. હા, જગન્નાથ તો અહીંયા પ્રતાપ રાજા છે. પ્રતાપ પુત્ર રાજા. યસ, હરિબોલ. યસ, થેન્ક યુ માતાજી. તો જગન્નાથપુરીમાં જ્યારે જગન્નાથજીની યાત્રા નીકળે છે તો આ જગન્નાથજીનો વિગ્રહ છે તો જગન્નાથપુરીમાં એ વસે છે. તો જગન્નાથપુરીની જ્યારે યાત્રા નીકળે છે તો ત્યારે પ્રતાપરુદ્ર મહારાજ જે હતા, ઓરિસ્સાના મહારાજ હતા ત્યારે, તો એ હાથમાં ઝાડુ લઈને એ ઝાડુ મારે છે. કેમ? એ તો મોટા રાજા છે, એમાં તો કેટલાય દાસો હશે, કેટલા તો એમના સર્વન્ટ્સ હશે, પણ એ કોઈને દાસને નથી કહેતા કે જાય ઝાડુ મારો. એ પોતે હાથમાં ઝાડુ લઈને મારે છે. કે કારણ કે જગન્નાથને કોઈ કોઈ પથ્થર કે કોઈ કણ ના વાગે, એમની યાત્રા એવી રીતે એકદમ સ્મૂથ જાય એના માટે ઝાડુ મારે છે. એ ભક્તિના ભાવમાં ઝાડુ મારે છે. એમ નહીં કે હું આટલો મોટો રાજા છું, બધા લોકો મારે તિરસ્કાર કરશે, હસશે મારા ઉપર, કે મારો મજાક ઉડાડશે, મને જજ કરશે, એમ એ ભાવનાથી નહીં. એ ભાવનાથી કઈ મૂકી નથી દેતા, કે કોઈ દાસને નથી કહેતા કે જાઓ. એમને કોઈ અહમનો ભાવ નથી, કોઈ અહંકારનો ભાવ નથી. એટલા મોટા રાજા છે તો પણ એ આવી સેવા કરે છે. કે એ કૃષ્ણ ભાવનામૃતમાં કરે છે. એટલે કૃષ્ણ ભગવાન જગન્નાથના સામે એ ઝાડુ મારે છે. ત્યાર પછી પ્રથા ચાલુ થઈ છે કે જે પણ ઓરિસ્સાના જે પણ મિનિસ્ટર હોય છે કે જે હોય છે એ જગન્નાથપુરી યાત્રાની સ્ટાર્ટિંગના પહેલા એ સ્વર્ણ ઝાડુ લઈને મારે છે. હવે તો એ ટ્રેન્ડ બની ગયો છે, પણ એ ત્યારે ભાવમાં કરતા હતા, જે ભક્તિના ભાવમાં કર્યું હતું. તો જ્યારે એ રીતે મનમાં ઇન્દ્રિયોનો કંટ્રોલ કરીને જે આવી રીતે સેવા ભાવમાં કાર્ય કરે છે તો એ ભગવાન અહીંયા કહે છે સૌથી ચડિયાતો છે. તો અગર કૃષ્ણ એટલે કૃષ્ણ ભગવાન અહીંયા શું કહે છે અર્જુનને, કે તું પણ મારી માટે કાર્ય કર, તું ક્ષત્રિય છો. આ બધી ભાવના નહીં રાખ કે આ મારા વડીલ છે, અમારા ભીષ્મ પિતામહ છે, અમારા આચાર્ય છે, અમારા ભાઈ બંધુ છે, એ બધા અટેચમેન્ટથી રહિત એનાથી અનાસક્ત રહીને તું મારા માટે કાર્ય કર, તું મારા માટે યુદ્ધ કર, તો તું મુક્ત રહીશ. સૌથી વધારે ચડિયાતો છે. એટલે આપણે પણ જે કાર્ય છે, આપણને જે બોડી મળી છે, જે નિયત ફળ છે, પછી આપણે કાર કરવાના છે શેના માટે? પોતા માટે નહીં, પણ ભગવાનની પ્રાપ્તિ માટે, કે ભગવાન પ્રસન્ન થાય એવા કાર્ય કરવાના છે. આઠમો શ્લોક. નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો અકર્મણઃ શરીર યાત્રા પીચતે ન પ્રસિદ્ધેદ કર્મણઃ. યસ, હરે કૃષ્ણ. રાજેન્દ્ર પ્રભુ, તમને અનુવાદ લેવો છે. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરિ બોલ. થેન્ક યુ પ્રભુજી. યસ, તો આપણે નિયત કર્મ જેમ છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, તો જે આપણને ક્વોલિટીઝ છે એ ક્વોલિટી વાઇઝ આપણે કર્મ કરવાનું છે. હવે તો બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ કહેવાય, ક્ષત્રિયનો ક્ષત્રિય, પણ એકચ્યુઅલી જે ગુણ હતા બ્રાહ્મણના પુત્રને અગર વેદાસમાં ઇન્ટરેસ્ટ નહોતો પણ એને યુદ્ધ કરવાનો ઇન્ટરેસ્ટ હતો, એને ક્ષત્રિય કહેવાય છે. પણ હવે બધા કહે છે કે બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ, ભલે પછી એને નોલેજ ન હોય, એ કાંઈ ન હોય, તો એ બધું કાસ્ટ સિસ્ટમ હવે થઈ ગયું છે. પણ એકચ્યુઅલી ભગવાને ગુણના હિસાબે જે વિભાગ કર્યા હતા, તો એટલે ભગવાન કહે છે કે તમારી જે નિયત કર્મ છે એ તમારે કરવું જ પડશે. ન કામ કરવા કરતા નિયત કર્મ કરવાનું એ વધુ ચડિયાતી છે. અને એક આપણું જે મેં કીધું કે બોડી મેન્ટેન કરવા માટે આપણે ભિક્ષા તો માંગવી જ પડશે. સંન્યાસ લેશો ભિક્ષા તો માંગવી જ પડશે. જઈને ભિક્ષા માંગવાનું પણ એક તમારું અહમ તૂટવું પડશે, કે તમે કોઈક ના પાડશે કે ના તમને ભિક્ષા નહીં આપે તો એમને કેવું આને તો ના પાડી દેવે, એકદમ રિસાઈ ગયા અને ગુસ્સો આવ્યો, તો એ પણ તમારું સંન્યાસીનો મતલબ નથી. તો કામ તો કરવું જ પડશે. પેટને પોષણ દેવા માટે કામ કરવું પડશે. ભક્તિ માટે પણ શરીર તો ચાલવું પડશે. કાં તો તમારે વનમાં જઈને ફળ ફૂલ ને બધું ગોતવું પડશે. તો એક બોડી મેન્ટેન કરવા માટે પણ કામ કર્યા વગર તો દેવા નથી. કારણ કે ગુફામાં જઈને તમે બેસી જશો 24 કલાક, તો કોઈ તમને પ્રકટ થઈને આપવાના નથી દેવી દેવતા કે આલો તમે ફળ લો, ખાઓ, તમે તપસ્યા કરી રહ્યા છો નહીં. પછી આ વિષ્ણુ માટે બલિદાન, સોરી, હરે કૃષ્ણ. કોણ અનુવાદ લેવો છે? યસ, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes. વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય, તું તેમની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે વિષ્ણુ માટે બલિદાન તરીકે કરેલું કાર્ય કરવું જ પડશે. તો બલિદાન તરીકે એનો મતલબ એ નહીં કે
કે વિષ્ણુની પ્રાપ્તિ માટે આપણે કાર્ય કરવાનું છે. તો જે વેદાસમાં લખ્યું છે કે કર્મકાંડ લેખા છે કે આ યજ્ઞ કરો તો તમને આ ફલ મળશે, આ યજ્ઞ કરો તો આ ફલ મળશે, દેવી દેવતાઓની આ પૂજા કરો, સરસ્વતીની પૂજા કરો તો તમને જ્ઞાન મળશે, સૂર્યદેવની પૂજા કરો તો સારો સ્વસ્થ મળશે, સ્વાસ્થ્ય મળશે, શિવજીની પૂજા કરો તો સારું વર મળશે, ઉમાદેવીની વ્રત રાખો તો સારી પત્ની મળશે. તો એ બધા ફળદાયી પોતાના ફળ માટે છે. પણ અહીંયા ભગવાન શું કહે છે કે કેવા કાર્ય કરવાના છે કે વિષ્ણુની પ્રાપ્તિ મળે, કે વિષ્ણુ પ્રસન્ન થાય એવા કાર્ય કરવાના છે. તો હવે લોકોએ ભગવદ્ ગીતાનો મિનિંગ ચેન્જ કરીને કહ્યું છે સંસ્કૃત વાંચીને કે કર્મ હી પૂજા હે, વર્ક ઇઝ વર્શિપ. તો કર્મ હી પૂજા હે કે વર્ક ઇઝ વર્શિપ નહીં, પણ કર્મ એવી રીતે કરો કે તમે ભગવાનની ભક્તિ કરી શકો, એને કર્મ કહેવાય છે, ઈ યજ્ઞ કહેવાય છે. હવે 4 યુગ છે, સતયુગ, કલયુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. તો બધા યુગના અલગ અલગ યજ્ઞ હતા. તો સતયુગનો યજ્ઞ હતું જ્યારે લોકોનો 1 લાખ વર્ષનું આયુષ્ય હતું સતયુગમાં. તો લોકોની પાસે ઘણો સમય હતો, 10-10, 20-20 હજાર, 30-30 હજાર વર્ષ સુધી એ લોકો તપ કરતા હતા, ધ્યાન કરતા હતા, ધ્યાનમાં બેસીને ભગવાનનું ચિંતન કરતા હતા. તો એ ત્યારે ધ્યાન યોગ કહેવાતું હતું. તો એ સતયુગનું ઈ યજ્ઞ હતું. પછી ત્રેતાયુગમાં 10,000 વર્ષનું આયુષ્ય હતું લોકોનું. તો 10,000 વર્ષનું આયુષ્ય હતું. તો એ લોકો મોટા મોટા અગ્નિહોત્ર યજ્ઞ કરતા હતા, મોટા મોટા યજ્ઞ કરતા હતા. કારણ કે ત્યારે શુદ્ધ ઘી, શુદ્ધ બ્રાહ્મણ, જે હતા એ પણ શુદ્ધ હતા, શુદ્ધ મંત્રોનું ઉચ્ચારણ પણ કરતા હતા. આજકાલના બ્રાહ્મણો જેવું નહીં કે નોનવેજ પણ ખાય છે, દારૂ પણ પીએ છે, પછી પૂજા પાઠે કરે છે. તો એ આપણને પણ એવા દુષ્કર્મ લાગશે, એમને તો લાગશે, આપણને પણ લાગશે, કારણ કે આપણે એમના પાસેથી પૂજા કરાવે છે. તો હવે આજકાલના બ્રાહ્મણ પણ શુદ્ધ નથી. તો એવા શુદ્ધ બ્રાહ્મણ, શુદ્ધ ઘી પણ એટલું શુદ્ધ હતું, ચંદનની લાકડીઓ એટલો અઢળક પૈસો હતો, કારણ કે મોટા મોટા રાજાઓ હતા ત્યારે ત્રેતાયુગમાં. તો હવે એટલું કઈ આપણી પાસે પ્યોરિટી છે નહીં, કઈ છે નહીં. તો એવા યજ્ઞ પણ ના કરી શકે કલયુગમાં. અને દ્વાપર યુગમાં 1000 વર્ષ નું આયુષ્ય હતું લોકોનું. તો મોટા મોટા મંદિરોને વિગ્રહની પૂજા થતી હતી, એકદમ મોટા મોટા વિગ્રહની. હવે કલયુગમાં એક કોવિડ આવ્યું, એમાં બધા મંદિરો બંધ થઈ ગયા, મંદિરમાં નહોતા જઈ શકતા. એટલો કોઈની પાસે મંદિરમાં જવાનો કોઈની પાસે સમય નથી. એવું કોઈ વ્યક્તિ નહીં કે રોજ મંદિર જતો હશે, ભલે મંદિર બાજુમાં પણ હશે, કોઈને સમય નથી મંદિરમાં જવા માટે. એટલા બધા લોકો બિઝી થઈ ગયા, કારણ કે આયુષ્ય કેટલું છે, 100 વર્ષનું આયુષ્ય છે. બુદ્ધિ પણ એટલી જ અલ્પ આપી છે કલયુગના લોકોને, અને સ્મૃતિ પણ એટલી જ અલ્પ છે. તો કલયુગનો યજ્ઞ શું છે? તો કલયુગનો યજ્ઞ એક છે જે 25મા શ્લોકમાં, 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં કહે છે કે જપા નામ યજ્ઞ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, કે હું યજ્ઞમાં જાપ નામનો યજ્ઞ છું. ભગવાન કે છે સૌથી શ્રેષ્ઠ યજ્ઞ છે એ જાપ, નામ જાપ છે, ભગવાનનું નામ જાપ છે. અને કલયુગમાં ચૈતન્ય મહાપ્રભુ જયારે આવ્યા હતા, તો ચૈતન્ય મહાપ્રભુ પણ આપણને કીધું છે કે હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ કલયુગનો સર્વશ્રેષ્ઠ મંત્ર છે, જે 16 નામનો શબ્દ છે એ સર્વશ્રેષ્ઠ મંત્ર છે, જે આ કલયુગના લોકોનો ઉદ્ધાર કરશે અને એને મુક્ત કરશે. તો આપણે પણ જે પણ કાર્ય કરે છે, ઘણા કાર્ય એવા કરતા હશો જે આપણે એટલે ઇન્ટેન્શન પણ નહીં હોય તો એ પણ પાપ કર્મ થઈ જતા હશે. હવે આપણે જયારે રસ્તામાં જાય છે, જોબ માટે જાય છે, તો ઘણા એવા કીડી ને કેટલા તો ઇન્સેક્ટ્સ મરતા હશે, કે કેવું કઈક બોલચાલ થઈ જતી હશે, કે કઈક ખોટું બોલા જતું હશે, કે ઘણા એવા પાપ કર્મ થતા હશે નાના નાના, જે આપણને ખ્યાલ પણ નહીં આવે. તો એ બધા પાપ કેવી રીતે નષ્ટ થશે આપણા? તો નામ જાપ, એટલે રોજ આપણે નામ જાપ કરશું, ભગવાનનું આ 16 નામનું જાપ, હરે કૃષ્ણ મહામંત્રનું જાપ 108 વાર ની એક માળા થાય છે, તેવી 16 માળા કરવી જોઈએ. 4 નિયમોનું પાલન, જે પ્રભુપાદ લખે, 4 નિયમનું પાલન કરીને 16 નામનું જાપ કરશું તો આપણને ડાયરેક્ટ ગોલોકા વૃંદાવન મળી શકે છે, ભગવાનનો વાસ મળી શકે છે. એવું પ્રભુપાદ કહે છે, જે મારું ભક્ત 16 નામનું જાપ કરશે, 16 માળા કરશે અને જે 4 નિયમોનું પાલન કરશે, હું પોતે આવીને એમને ગોલોકા વૃંદાવનમાં લઈ જઈશ. ગોલોકા ધામ એ શાશ્વત ધામ છે, એ આધ્યાત્મિક ધામ છે, એ ભગવાનનો વાસ છે ત્યાં. એમની બધી ગોપી સાથે, રાધા રાણી સાથે ત્યાં વસે છે. તો અને કલયુગમાં એટલું એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપણને મળી છે કે આપણે નામ જાપ કરી શકીએ છીએ. આપણને નથી વનમાં જઈને ધ્યાન કરવાનું નથી, આપણે મોટા મોટા યજ્ઞ કરવાના નથી, આપણે મંદિરોની જઈને મોટા મોટા વિગ્રહની સેવા કરવાની, ખાલી આપણે નામ જાપ કરવાનું છે, એ આપણું યજ્ઞ છે. તો આપણે જે પણ કાર્ય કરતો એમાં આપણે ભગવાનનું ચિંતન કરીને આપણે જાપ કરીએ છીએ તો આપણે મુક્ત થાય છે, બધા કર્મોના બંધનથી આપણે મુક્ત થઈ શકે છે. તો અહીંયા ભગવાન એ કહે છે. તો એટલે આપણે કહીએ જે કર્મી હી પૂજા છે, એમ નહીં કે હું વર્કોહોલિક છું, હું કેટલું કામ કરું છું, કેટલી હું મહેનત કરું છું, એને વર્ક ઇઝ વર્શિપ કે કર્મ હી પૂજા એમ નથી કરવાનું. પણ ભગવાન પ્રસન્ન થાય એવા કર્મ કરવાના છે. તો કર્મ કરે છે, આપણે જયારે આપણું યજ્ઞ કરે છે, જે આપણું કલયુગનો યજ્ઞ છે, નામ જાપ છે, એ કરે છે, તો આપણને મુક્ત થાય છે.
પછી અહીંયા ભગવાન કહે છે યજ્ઞશિષ્ટાશિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષૈઃ પૂજન્તે તે ભુંજતે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મકારણાત. યસ, હરે કૃષ્ણ. ઓકે, કોને લેવો છે અનુવાદ? જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન એટલે કે પ્રસાદ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, તેઓ નક્કી પાપ જ ખાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે આ 13મા શ્લોકમાં આવ્યું છે, 3rd ચેપ્ટરમાં. હવે આ હું નથી કહેતી, ભગવદ્ ગીતામાં ભગવાન પોતે કહે છે કે જે ખાલી પ્રસાદ ખાય છે, ભગવાનને ધરાવેલું જે ભોગ છે એ પ્રસાદ તરીકે ખાય છે, તો એ એના આટલા બધા પાપ નષ્ટ થઈ જાય છે, એ મુક્ત થઈ જાય છે. પેલા જે આપણે ભોગ ધરાવીએ ભગવાનને અને પછી આપણે જે ખાઈએ છીએ એ પ્રસાદ કહેવાય છે. તો પેલા આપણે ભોગ ધરાવીને પછી પ્રસાદ ખાઈએ છીએ, તો એનાથી શું થાય છે, આપણા કેટલા કરોડો જન્મના જે આપણા પાપ છે એ બધા નષ્ટ થાય છે. જેટલા અનર્થા ભર્યા છે એટલા કરોડો જન્મના એ નષ્ટ થાય છે. આપણે પ્યુરિફાય થાય છે, આપણે ક્લેન્સ થાય છે, આપણી ચેતના જે છે એ શુદ્ધ થાય છે, આપણી આત્મા જાગૃત થાય છે કે આપણે ભક્તિ કરી શકીએ, અને આપણે જેટલા પાપ કર્મ તો એ બધા નષ્ટ થાય છે. અને અહીંયા ભગવાન પોતે કહે છે કે પણ જે પોતા માટે જે બનાવીને ખાય છે, ભોજન કરે છે પોતા માટે બનાવીને, તો એ પાપ જ ખાય છે. પછી આપણે કહીએ આપણે તો વેજીટેરિયન છે, પ્યોર વેજીટેરિયન છે, તો આપણને તો પાપ નહીં લાગે. ના, પણ જે પ્યોર વેજીટેરિયન છે એને પણ પાપ લાગે છે. અહીંયા ભગવાન પોતે કહે છે કે જે ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, પોતાના માટે ભોજન બનાવે છે, તો એ નક્કી જ પાપ ખાય છે. આપણને આગળના અધ્યાયમાં પણ આવશે કે કેવું આપણે ભોજન કરવું જોઈએ. તો પ્રભુવાદે ભાવાર્થમાં લખ્યું છે કે આપણે એકદમ સાત્વિક ભોજન બનાવવું જોઈએ ભગવાન માટે. તો ઓબ્વિયસલી કાંદા લસણ ના હોય. તો જયારે આપણે ભગવાનને ધરાવીએ છીએ, તો જેટલા પાપ કર્મો લાગ્યા હશે એક ભોજનને આપણા પ્લેટ સુધી આવવા માટે, આગળ હું તમને ડિટેલ્સમાં આપીને પૂછીશ કે શું એવા પાપ કર્મ થયા હશે કે આપણે વેજીટેરિયન ફૂડ ખાઈએ તો એ કેમ પાપ લાગે છે. તો એ બધા આપણા એન્ટિસેપ્ટિક થઈ જાય છે જયારે આપણે ભોગ ધરાવીને આપણે ખાઈએ છીએ. હા, અન્નાદ ભવન્તિ ભૂતાની પર્જન્યાદન્ન સંભવઃ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવઃ. હરે કૃષ્ણ. યસ, કોઈ બીજાને લેવો છે અનુવાદ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે, અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એક આ સાયકલ બતાવ્યું છે, ફૂડ લાઈફ ઓફ ફૂડનું સાયકલ બતાવ્યું છે. તો શું છે, તો અહીંયા કહે છે કે બધા દેહધારી પ્રાણીઓ, બધા દેહધારી, ખાલી આપણે મનુષ્ય નહીં, બધા પશુ પક્ષી જે પણ છે જેની પાસે બોડી આવી છે, તો બધામાં જીવ છે, બધામાં આત્મા છે. તો બધા દેહધારી શેનાથી પોષણ પામે છે? અન્નથી પોષણ પામે છે. અને અન્ન ક્યાંથી આવે છે? એ વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ ક્યાંથી આવે છે? તો યજ્ઞ કરે છે તો વરસાદ આવે છે. અને યજ્ઞ કેવી રીતે થાય છે? તો નિયત કર્મ કરશું તો યજ્ઞ થશે. તો જે આ 4 વર્ણાશ્રમ આપ્યા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, તો એ નિયત ગુણોથી નિયત કર્મ કરે છે, તો એ પ્રોપરલી યજ્ઞ જેમ કર્મ થાય છે. તો એટલે પછી ભગવાન પ્રસન્ન થાય છે અને વરસાદ મળે છે. તો એક લીલા કેસ નંદ બાબા ગોકુલમાં જયારે નંદ બાબા હતા, તો ત્યારે એ લોકો એ તો એટલા એમની પાસે 9 લાખ ગાયો હતી. 9 લાખ એટલે એકદમ રીચ હતા. એ તો વૈશ્ય કમ્યુનિટીના કહેવાય છે નંદ બાબા, કારણ કે એ ગૌની રક્ષા કરે છે. ગાયો છે એમની પાસે, દૂધનો વ્યાપાર છે એ લોકોનો. તો પણ એ લોકો ઇન્દ્રની પૂજા કરે છે, ઇન્દ્ર માટે યજ્ઞ કરે છે. કેમ? કારણ કે દેવી દેવતાને આપણે પ્રસન્ન કરશું, જે આપણે કાર્ય કરે છે એ આપણે તે યજ્ઞ કરીને એમને બધું પ્રસાદ આપશું, જે એમને જે પણ કમાયું છે એ યજ્ઞ કરીને એ ભગવાનને આપણે અર્પણ કરે છે. તો ઇન્દ્રદેવ પ્રસન્ન થશે અને વરસાદ આપે છે. પછી તો અલગ લીલા છે, ગોવર્ધન લીલા, એ આગળ આપણે જોશું. તો એવી રીતે જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરે છે, તમે બિઝનેસ કરો છો કે જોબ કરો છો, કોઈ પણ કાર્ય કરો છો, તો ભગવાનને તો આપણે અર્પણ કરવું જ પડશે, કારણ કે આપણે ભગવાનથી બધું મળે છે. તો એમનું આપણે એકચ્યુઅલી ચોરી કરી રહ્યા છે, ફ્રીમાં આપણે યુઝ કરી રહ્યા છે. પણ ભગવાનને આપણે પાછું ગિફ્ટ આપશું તો ભગવાન પ્રસન્ન થાય છે. જે કે હવે નાનું બાળક, જેમ પિતા એક નાના બાળકને એક ચોકલેટ આપે છે, તો એ શું કરે છે? ચોકલેટના 2 ટુકડા કરીને પાછું એકદમ પિતાને આપે છે. પિતાને એ ચોકલેટની જરૂર નથી, પણ એ પ્રેમ ભાવ જોઈને એ પિતા એક્સેપ્ટ કરે છે. એવી રીતે ભગવાન પણ પ્રેમ ભાવથી આપણે ભગવાનને કાંઈ પણ અર્પણ કરશું, ભગવાન એ આપણો ભાવ સ્વીકારે છે.
નવમા અધ્યાયમાં 26મા શ્લોકમાં ભગવાન કહે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિયુક્તમ અશ્નામિ પ્રયત આત્મનઃ, કે તમે મને પ્રેમ ભાવથી ભક્તિ ભાવથી ખાલી એક પત્ર કે પુષ્પ કે ફલ કે પાણી પણ તમે મને ધરાવશો, હું એ સ્વીકાર કરું છું, પણ એ પ્રેમને ભક્તિનો ભાવ હોવો જોઈએ. જરૂરી નથી કે આપણે એટલો મોટો રોજ મહાપ્રસાદ બનાવી શકીએ ઘરમાં ગ્રહસ્થમાં, પોસિબલ નથી. પણ અગર તમે રસોઈ કરતા તો તમે નોર્મલ રસોઈ પણ છે એ તમે પ્રેમ ભાવથી ભગવાન માટે બનાવીને તમે ધરાવો અને એ જ પછી તમે મિક્સ કરીને પ્રસાદ તરીકે ખાઈ શકો છો. જે આપણે જેના પાસે ટાઈમ હોય, જે વર્કિંગ હોય, તો ભગવાન કહે છે કે પત્ર કે પુષ્પમ કે ફલમ તો એમ કાંઈ પણ તો એમ કે પાણી એ પણ તમે મને પ્રેમ ભાવથી ભાવ જોઈએ છે. ભગવાનની તો હજારો હજાર લક્ષ્મી છે વૈકુંઠમાં જે એની સેવા કરે છે, એને આપણા કઈ ખાવાને કઈ ભૂખ્યા નથી કે એમને આપણા હાથની રસોઈને કઈ એમાં એમને એની ઇન્ટરેસ્ટ નથી, પણ એમને આપણું ભાવ જોવો છે કે આપણે કેટલું એમને યાદ કરે છે, કેવા ભાવથી આપણે એમની અર્પણ કરે છે. તો ભગવાન એ આપણે એનાથી પ્રસન્ન થઈને એ પ્રસાદ આપણને પાછો આપે છે. તો એનાથી આપણું સફળ થાય છે, આપણું પ્યોરિફાઈ થાય છે, આપણું ક્લેન્ઝિંગ થાય છે જ્યારે ભગવાનને ભોગ ધરાવીને આપણે ખાઈએ છીએ. અહીંયા લખ્યું હતું કે તમે વેજીટેરિયન ફૂડ પણ ખાતા હશો તો પણ તમને પાપ કર્મ લાગે છે. એ આગળ આપણે જોઈએ કે પછી અહીંયા ભગવાન કહે છે કર્મ બ્રહ્મ બોધ સોરી કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ તસ્માत् સર્વગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. હરે કૃષ્ણ. યસ માતાજી, ધન્યવાદ લેજો. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે આપણે કીધું છે કે આ બધા જે નિયત કર્મો છે એ ક્યાં લખ્યું છે? એ વેદામાં લખ્યું છે કે કેવા કર્મ કરવા જોઈએ. બ્રાહ્મણોના કર્મ શું છે, ક્ષત્રિયના કર્મો શું છે, ધર્મ શું છે, વૈશ્યનો ધર્મ શું છે, શૂદ્રનો ધર્મ શું છે, કેવી રીતે લોકો ધર્મ પ્રમાણે કર્મ કરવા જોઈએ. અને એ બધા વેદાસ ક્યાંથી આવે છે? તો એ ભગવાનના હૃદયમાંથી આવે છે. ભગવાનને પોતાના હૃદયમાંથી બ્રહ્માજીના હૃદયમાં વેદાસ નાખે છે અને બ્રહ્માજી આ બધા વેદાસ વ્યાસદેવ થ્રુ આપણને લખીને આવે છે. કારણ કે કલિયુગના લોકોને ખબર છે કે સ્મૃતિ રહેવાની નથી, એટલે આપણને આ લખીને બધા પ્રમાણ આવ્યા છે. તો વેદાસ કોએ લખ્યા છે? એ વ્યાસદેવે લખ્યા છે. પણ આવ્યા છે ક્યાંથી? ભગવાનમાંથી આવ્યા છે, બ્રહ્માજીને, બ્રહ્માજી થ્રુ વ્યાસદેવને. અને પછી જે પણ આ બધા યજ્ઞ લખ્યા છે કે જેવા કાર્ય કરવાના છે યજ્ઞની જેમ કરવાના છે, તો યજ્ઞના સ્વામી કોણ છે? તો યજ્ઞના સ્વામી ભગવાન સ્વયં કૃષ્ણ જ છે. બધા યજ્ઞના સ્વામી જે પણ આપણે યજ્ઞ કરશું, જે પણ ભક્તિને કૃષ્ણમાં કોઈ ફરક નથી, કોઈ ડિફરન્સ નથી. જે ભક્તિ કરે છે એ કૃષ્ણની ભક્તિ કરે છે એ કૃષ્ણ જ છે. કૃષ્ણનું નામ આપણે જયારે લઈએ છીએ, હરે કૃષ્ણનો મહામંત્ર કહે છે, તો એ કૃષ્ણ ભગવાન સ્વયં એ ઉપસ્થિત હોય છે. આપણને દેખાશે નહીં, કારણ કે અત્યારના આપણે માયામાં છે, મહામાયામાં છે. અત્યારના આપણે એકદમ મલિન છે, તો આપણે ડાયરેક્ટ દર્શન થશે નહીં. પણ જયારે આપણે નામ જાપ કરીશું તો કહેવાય છે કે જે ભક્ત પ્યોર ભક્તિથી ભગવાનનું નામ જાપ કરે છે તો ભગવાન એમના જીભમાં દાન નૃત્ય કરે છે. ભગવદ્ ગીતા શું છે? કથા શું છે? તો ભગવદ્ ગીતા ભગવાનના પોતાના શબ્દ છે. એ સ્વયં ભગવાન છે. ભાગવતમ શું છે? ભાગવતમ સ્વયં કૃષ્ણ છે. તો એ શબ્દના રૂપમાં એ કૃષ્ણ છે, નામના રૂપમાં. તો નામ, રૂપ, ગુણ, લીલા જયારે આપણે કથા કરીએ છીએ, સાંભળીએ છીએ, તો કૃષ્ણ સ્વયં એ સાંભળી રહ્યા છે, આપણી સાથે ઓલરેડી પ્રેઝન્ટ છે. આપણે કેટલાય કરોડો જેટલાય પાપ હશે નષ્ટ થાય છે જયારે તમે કથા સાંભળો છો, શ્રવણમ કરો છો, જે કીર્તનમ કરો છો, નામ જાપ કરો છો, સંકીર્તન કરો છો, ભગવાનનો પ્રસાદ ખાઓ છો, ઘણા આપણા અનર્થા છે એ નષ્ટ થાય છે. એ આપણને સમજાશે નહીં, પણ એ ભક્તિ છે, એ ભગવાનનું પાવર છે. તો બધા યજ્ઞનો સ્વામી એ ભગવાન જ છે. એ હંમેશા સ્થિત હોય છે. તો જે પણ આપણે કાર્ય ભગવાન માટે કરે છે એ સ્પિરિચ્યુઅલ થઈ જાય છે. એ ભૌતિક લાગતું હશે, જેમ લાગે છે કે હવે હું રસોઈ કરું છું તો એ ભૌતિક કાર્ય છે, પણ ભગવાન માટે કરું છું કે ઠાકોરજીને આજે શું ધરાવવું છે એમ વિચારમાં કરું છું તો એ સ્પિરિચ્યુઅલ થઈ જાય છે, એ આધ્યાત્મિક થઈ જાય છે. એમાં કોઈ કર્મ લાગતા નથી, એમાં આપણને કોઈ પાપ કર્મ નથી લાગતા. ભલે આપણે અગ્નિમાં બાળતા હશું, એ રસોઈને કાપતા હશું, પણ એ ભગવાનને ધરાય છે તો એ પાછું સ્પિરિચ્યુઅલ થઈ જાય છે. હવે હું કહું છું અહીંયા કે જયારે આપણે કહીએ છીએ કે વેજીટેરિયન ફૂડ ખાય છે તો કેમ પાપ લાગે? તો હવે એ જે અનાજ છે એ ક્યાંથી આવે છે? ખેતરમાંથી આવે છે. ખેતરમાં કેટલી બધી દવાઓ છાંટતા હશે, જેમાં ઉંદર મરતા હશે, સાપ મરતા હશે, ઘણા બધા પ્રાણીઓ, જીવજંતુ મરતા હશે. પછી એ કાપીને ટ્રકમાં નાખે છે, તો કાપીને પણ કેટલા જીવજંતુ નષ્ટ થતા હશે. પછી ટ્રક જયારે વેરહાઉસમાં જાય છે તો ટ્રકના નીચે કેટલી કીડીઓ અને કેટલા માકડો ને કેટલું બધું જીવ મરતું હશે. તો એના પણ એ આપણને પાપ કર્મ લાગતા હોય.
પછી વેરહાઉસમાં જયારે સ્ટોર કરે છે ત્યાં પણ ચૂવાની દવા મારે છે. તો એ ચૂવા કેટલા મરતા હશે એ વેરહાઉસમાં. અને એ જ અનાજ પછી આપણે દુકાનમાંથી લઈએ છીએ. એ દુકાનમાં પણ એને ઘણું બધું ચૂવાની કે કંઈક રાખ્યું હશે કે ઘણા એવા જીવજંતુ મરતા હશે. દુકાનમાંથી આવીને ભલે આપણે ધોઈ છે શાકભાજી એકદમ, તો એ ધોવામાં પણ કેટલા જીવજંતુ મરતા છે, કેટલા જર્મ્સ હોય છે, બેક્ટેરિયા હોય છે. બધામાં જીવ છે, બધામાં પરમાત્મા છે, બધામાં આત્મા છે. તો એ મરતા હશે અને પછી આપણે અગ્નિમાં પકાવીએ છીએ. તો અગ્નિમાંથી પણ કેટલા જીવજંતુ મરતું હશે અને પછી આપણે ખાઈએ છીએ. તો આપણે એ પાપ ભોગવીએ છીએ. તો જેટલા બધા જીવજંતુ મર્યા છે એ બધાના પાપ કર્મ આપણે ભોગવીએ છીએ. તો એટલે ભગવાન કહે છે કે તમે પ્રસાદ ધરાવો. તો જે પણ આપણે જયારે ભોગ ધરાવીએ છીએ ભગવાનને તુલસી ધરાવીને, તો એ બધા જે પાપ કર્મ છે એ નષ્ટ થાય છે, એ એન્ટીસેપ્ટિક થઈ જાય છે. પ્રસાદ એટલે શું છે? પ્રભુના સાક્ષાત દર્શન. તો એ પ્રસાદ એટલે એ ભગવાનનું ભગવાન આપણે ચાખીએ છીએ, એ આપણું પ્યુરિફાઈ કરે છે ને પછી આપણે ખાઈએ છીએ. તો ઓટોમેટિકલી આપણામાં અંદર એટલી બધા ચેન્જીસ આવશે. એ તમે નોટિસ કરજો જ્યારે તમે પ્રસાદ ખાવાનું ચાલુ કરશો, તમે નામ જાપ કરશો, એટલું બધું આપણને બુદ્ધિ યોગ મળે છે. અંદરથી ભગવાન આપણને જ્ઞાન આપે છે અને પ્રકાશિત થાય છે આપણે. તો એ પાવર છે પ્રસાદમાં. શિલા પ્રભુપાદ યુએસ જઈને આટલા બધા જે નોનવેજ ખાતા હતા, માંસ મચ્છી ખાતા હતા, નશો કરતા હતા, દારૂ પીતા હતા, ડ્રગ્સ લેતા હતા, એ લોકોને વૈષ્ણવમાં બનાવી દે છે કે શેનાથી? કારણ કે પ્રસાદ એ ફીસ્ટ રાખતા, એવરી સન્ડે ફીસ્ટ રાખતા હતા. અને જે પણ આવે છે રોજ એમને કંઈક પ્રસાદ આપી દે. એ પ્રસાદથી લોકો ચેન્જ થયા છે. હજી એક નાની સ્ટોરી છે, પછી કહીશ, હમણાં સમય નથી. એક નાનું ટુકડો પ્રસાદનો લઈને એક માતાજી એટલા મોટા ભક્ત બની ગયા હતા પ્રભુપાદના, શ્રી કૃષ્ણ ભગવાનના. એ આગળ આવી આ સ્ટોરી કહી. હજી તો ઘણા એવા આપણા આવશે. તો પ્રસાદમાં એક પાવર છે. તો એટલે વેજીટેરિયન ફૂડમાં પણ પાપ લાગે છે. પછી ગઈકાલે માતાજી પૂછ્યું કે બહારનું ખાવાનું. તો બહારનું ખાવાનું હવે આપણે ઘરમાં જે ખાતા હોય છે, માતાજી બનાવે છે, આપણી માતા બનાવતા હોય છે કે પત્ની બનાવે છે, તો એ પ્રેમ ભાવથી બનાવે છે. એટલે કે છે ને કે ઘરનું ખાવું જોઈએ, ઘરનું હેલ્ધી છે. કેમ હેલ્ધી છે? કારણ કે એ પ્રેમ ભાવથી આપણને પ્લેટમાં આવે છે. તો ઇમેજિન કરો કે બારે જે રસોઈ કરતું હશે, હવે કયા વિચારમાં એ બહારનું બનાવતો હશે, એની પત્ની સાથે ઝઘડા થઈ ગયા હશે, એ ભાવમાં એ બનાવતો હશે, ગુસ્સામાં બનાવતો હશે, કાં તો એને વાસના હશે કોઈને સાથે, એ વિચારમાં એ બનાવતો હશે. તો એ જે ભાવમાં હશે, ગુસ્સો, ઈર્ષા, ક્રોધ, વાસના, જે ઈચ્છાથી, જે ભાવનાથી બનાવતો હશે ને, એ આપણે ખાઈએ છીએ. આપણને તો એન્જોય લાગે છે કે બહારનું ખાવાનું બહુ મજા આવે છે, પણ એ કયા ભાવથી બનાવીને આપણા પ્લેટમાં આવ્યું છે ને આપણે ખાધું છે. તો એવી આપણી પ્રવૃત્તિ થશે. જે આપણે ખાશું એટલે કે છે ને વોટ યુ આર વોટ યુ ઈટ. જે આપણે ખાય છે, જે આપણે ખાય છે એવું આપણે વિચારશું, જે આપણે જોશું એવું આપણે વિચારશું, એવું આપણું મન થશે. પિક્ચરો હોય છે હવે તો, આજકાલ તો ખાલી ન્યુડિટી છે, સેક્સ્યુઅલ અબ્યુઝ છે, વાયલન્સ છે, એવું જ બધું આવે છે નેટફ્લિક્સ ઉપર ને બધી પિક્ચરોમાં જ આવે છે. તો જેવું આપણે જોશું એવું આપણે પ્રવૃત્તિ થશે, એવી આસક્તિ થશે, એવી વાસના ઉત્પન્ન થશે. તો જે આપણું હવે જ્યારે કૃષ્ણ ભાવનામૃતમાં આવે છે તો આપણું હાયર ટેસ્ટ આવે છે. તો જેને પણ ચાય કોફીની લત છે કે કાંદા લસણની છૂટ છે નહીં, પણ ભક્તિ કરશે એ ઓટોમેટિક આપણને હાયર ટેસ્ટ મળશે. ભગવાનની જ આપણને શક્તિ આપશે કે ઓટોમેટિક આપણું બધું છૂટતું જશે. નહીં તો આપણે લોઅર ટેસ્ટમાં બેઠા રહીશું તો આપણે કોઈ દિવસ એ ભક્તિનો સ્વાદ જ નહીં આવે. એટલે પ્રસાદનું બહુ ઇમ્પોર્ટન્સ છે ઇસ્કોનમાં. એવમ પ્રવર્તિતમ ચક્રમ નાનુવર્તયતિ યઃ અઘાયુરિન્દ્રિયારામો મોઘમ પાર્થ સજીવતી. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞચક્રનું પાલન નથી કરતો, તે નિશ્ચિંતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે પાર્થ, અહીંયા અચ્છા પાર્થ કેમ કહે છે? કોઈને ખબર છે પાર્થ કેમ કહે છે ભગવાન અર્જુનને? આ પેલા પણ આવ્યું હશે પણ ના સ્કીપ ઇટ. પાર્થ કેમ બોલાય છે અર્જુનને? હરે કૃષ્ણ. પૃથાના પુત્ર હોય છે એટલે કુંતી માતાનો. કુંતી માતાનું નામ પૃથા. યસ, પૃથા પુત્રને પાર્થ કહે છે. તો અર્જુનનું બીજું નામ પાર્થ હોય છે. તો અહીંયા ભગવાન કૃષ્ણ જયારે આવે તે કહે છે પાર્થ કૌંતેય. તો એ શેના માટે કહે છે? કારણ કે એ એમના જે ભક્ત છે, કુંતી માતા પણ એમના એકદમ પ્રિય ભક્ત છે. તો કુંતી માતાને ગ્લોરીફાય કરવા માટે, એમને યાદ દેવા માટે કે તમે મારા મોટા આટલા પ્રિય ભક્તના પુત્ર છો. even અર્જુન પણ ભગવાનના ભક્ત છે. પણ જયારે ભગવાન આવે તે કહે છે તો એમના ભક્તોને યાદ કરે છે. એટલે એ પાર્થ કહે છે. તો એ કહે છે કે આ જે યજ્ઞનો ચક્ર છે
અગર જે આ ફોલો નહીં કરે, વેદાનો જે લખ્યું છે, તો એ લોકો પાપમય જીવન જ વ્યતીત કરશે. ભલે તમે વેજીટેરિયન, પ્યોર વેજીટેરિયન પણ ખાઓ, કાંદા લસણ વગર પણ ખાઓ, પણ ભગવાન નહીં ધરાવો ને પોતે ખાશો તો પણ એમાં પાપ લાગવાના છે. પ્રભુ વાત કહે છે કે 3 કલાક સુધી જે રસોઈ આપણે રાંધીને પછી ખાય છે, 3 કલાક પછી, તોય આપણને પાપ લાગે છે. કે જે આપણે રાંધ્યું એ 3 કલાકના અંદર ખાવું જોઈએ. પણ તમે જો ભલે ભોગ ધરાવ્યો હોય અને એ પછી તમે 3 કલાક પછી ખાઓ કે નેક્સ્ટ ડે પણ ખાઓ, તો એમાં કાંઈ આપણને પાપ નથી લાગે, કારણ કે એ ઓલરેડી શુદ્ધ થઈ ગયું હોય છે. પણ પોતા માટે જે આપણે બનાવ્યું અને 3 કલાક પછી આપણે ખાય છે. ઘણી લોકો આપણે ટિફિન બનાવે છે સવારના 6:30 વાગ્યા ને પછી 12 વાગે ટિફિન ખવાય છે, સ્કૂલમાં જાય છે કે ઓફિસમાં હોય છે તો ટિફિન ખાય છે, તો એ પણ પાપ જ કહેવાય. અગર ભગવાનને નહીં ધરાવ્યું ને આપણે ખાધું હશે તો એ પાપ જ ખાય છે. એટલે તો આપણને એટલા રોગ ઉત્પન્ન થાય છે. તો અહીંયા ભગવાન કહે છે કે જે આવી રીતે જીવન નથી વ્યતીત કરતો તો એ પાપમય જીવન જ જીવે છે. અને પોતાના એ ઇન્દ્રિયો માટે જીવન વ્યતીત કરે છે તો એ જીવન શું છે? એ વ્યર્થ છે, એ વેસ્ટ છે આખી લાઈફ. પાછું એમને નવા જન્મ લેવા પડશે, નવી કોઈ બોડીમાં આવવું પડશે અને નવા કર્મો કરવા પડશે. તો આ આખો ચક્કર દેખાય. તો અહીંયા દેખાય છે આપણને ફોટામાં કે કૃષ્ણ ભગવાનના હૃદયમાંથી, બ્રહ્માજીના હૃદયમાં વેદાસનું નોલેજ નાખે છે, જ્ઞાન નાખે છે. તો જયારે કૃષ્ણ સર્વ કારણ અનાદિમ આદિમ ગોવિંદમ અનાદિર આદિર ગોવિંદમ, તો એનો મતલબ શું છે? તો બ્રહ્માજી જયારે ગર્ભોદક્ષા વિષ્ણુના નાભીમાંથી બ્રહ્માજી પ્રકટ થયા હતા એ કમલના ફૂલમાં, તો બ્રહ્માજી આંખ ખોલીને તો બધું અંધારું હોય છે, કાંઈ દેખાતું નથી. ના ત્યારે સૂર્ય છે, ના ચંદ્ર છે, કે કાંઈ જ નથી. તો એ એકદમ અંધારું હોય છે ને એ વિચારે છે કે હવે શું કરવું જોઈએ. તો ત્યારે એમને ખાલી 2 શબ્દ સંભળાય છે, તપ. તો એ તપ કરવા બેસી જાય છે. જયારે તપ કરે છે તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમના હૃદયમાં વેદાસનું બધું નોલેજ નાખે છે અને પછી આખું સૃષ્ટિનું નિર્માણ કરે છે. અને એ વેદાસ ક્યાં આવી રીતે આપણને વ્યાસદેવ લખીને આપે છે. અને વેદાસથી એમાં લખ્યું છે કે શું કાર્ય કરવાના છે. તો અહીંયા શૂદ્રનું કાર્ય છે, જે એક કિસાન છે એ અનાજ બોઈ રહ્યો છે, અને પછી અહીંયા યજ્ઞ, તો યજ્ઞની જેમ કામ કરે છે, કારણ કે શૂદ્રનું કાર્ય શું છે? સેવા કરવાની. તો એ કાર્ય કરે છે, તો એ યજ્ઞની જેમ થાય છે. અને યજ્ઞથી શું થાય છે? ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે અને વરસાદ આપે છે. વરસાદથી શું થાય છે? પાછા અનાજ મળે છે. અને અનાજથી શું થાય છે? આપણે ભોગ બનાવીને ભગવાનને પાછું અર્પણ કરવું જોઈએ કે તમારા લીધે અમને આ બધું મળ્યું છે. એટલે ગ્રેટિટ્યુડ, એક થેન્ક યુ કરીને આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. એનાથી શું થાય છે? ભગવાન આપણને સ્વસ્થ કરે છે અને આપણને પ્યોરિફાય કરે છે અને આપણે પાછા ભગવાનના ધામે જઈ શકીએ, આપણે ભક્તિ કરી શકીએ. તો આ યજ્ઞનો ચક્ર છે. પણ જો આવી રીતે કોઈ ફોલો નહીં કરે, બધા પોતા માટે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે રહેશે, તો એનું જીવન વ્યર્થ છે. પાછું 84 લાખ યોનિમાં એમને આવવું પડશે. જેવા એમના કર્મ છે, જેવી ઈચ્છા હશે એ પૂર્તિ કરતા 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 કેટલા કરોડો જન્મ વહી જશે, મુક્તિ નહીં મળે. તે આપણા જે મેં કીધું કલયુગનો યજ્ઞ શું છે, તો અહીંયા શ્રીમદ ભાગવતમ, સોરી, ફર્સ્ટ ચેપ્ટરમાં હું કહી ગઈ હતી કે મહાભારતમાં 1 લાખ શ્લોક છે. 18,000 નહીં, મહાભારતના 1 લાખ શ્લોક છે. શ્રીમદ ભાગવતમાં 18,000 શ્લોક છે. તો શ્રીમદ ભાગવતમાં 11મા સ્કંદમાં 5મા અધ્યાયમાં 32મા શ્લોકમાં કીધું છે કે યજ્ઞ સંકીર્તન પ્રાયર યજંતી હિ સુમેધસઃ. આનો મતલબ શું છે? કે જે સંકીર્તન યજ્ઞ કરે છે એ બધા બુદ્ધિશાળી લોકો હોય છે. અને એ શ્રી ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા હતા. એ શું લઈને આવ્યા હતા? એ આ સંકીર્તનનું મહત્વ લઈને આવ્યા હતા, ભક્તિનો ભાવ લઈને આવ્યા હતા, એક સંન્યાસીનો અવતાર લઈને આવ્યા હતા કે સંન્યાસી કેવા હોવા જોઈએ, ભક્તિ કેવી રીતે કરવી જોઈએ, શું માર્ગ છે જેનાથી જે આ પ્રકૃતિ જીવ છે કલયુગનો એમનો ઉદ્ધાર થશે. તો એ આ હરે કૃષ્ણનો મહામંત્ર છે. એનું જે નામ જાપ કરશે, સંકીર્તન કરશે, એને બુદ્ધિશાળી કહેવાશે ને એનું જીવન એ સક્સેસફુલ કહેવાશે. ના કે પૈસા કમાવીને, મટીરિયલ એડવાન્સમેન્ટ કરીને, કે બોડીની નીડ્સ આપણી પૂર્તિ કરે, કે સારું ઘર, સારો પરિવાર, સારી બંગલો, ગાડી, યાશીને એકદમ જલસાની લાઈફ. એના માટે આપણને આ બોડી નથી મળી, એના માટે લાઈફ નથી મળી. પણ આપણને એક ચેતના મળી છે કે જેનાથી આપણે ભક્તિ કરી શકીએ. ભગવાનનું જે આપણું કનેક્શન તૂટી ગયું છે એનાથી આપણે જોડાઈ શકીએ. એવી રીતે આપણે નામ જાપ કરે તો એનાથી આપણને મુક્તિ મળવાની છે. તો એ નામ જાપ કયો છે? તો આ છે. તો પેલા તો પંચતત્વ મંત્ર કેવો જોઈએ મહામંત્રના પેલા? તો એ છે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા કથાધારા શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. અને પછી આપણે જો 108 માળાની જે મણકા છે એમાં જે સુમેરુ મણકું છે કે કૃષ્ણ બીજ છે, એના ઉપર આપણે આમ પંચતત્વ મંત્ર બોલવું જોઈએ. અને પછી જે આ 108 બીજા બીડ્સ છે એમાં હરેક બીડ ઉપર, હરેક મણકા ઉપર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ એક મંત્ર. પછી બીજા બીડ ઉપર પાછો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એવી રીતે 16 નામનો આ જે જાપ છે
એ કરે તો એક માળા થાય છે, પછી એક માળા પછી પાછા સુમેરુ મણકો ઉપર આપણે પંચતત્વ મંત્રો બોલવું જોઈએ, અને ફરીથી આપણે જ્યાં એન્ડ થઈ ત્યાંથી આપણે પાછું સ્ટાર્ટ કરવી જોઈએ 108 માળા હરે કૃષ્ણ મહામંત્રની રીતે 16 વાર કરીએ તો આપણી સક્સેસફુલ કહેવાય એક દિવસની આપણો યજ્ઞ. તો 16 તો મિનિમમ છે, પણ તમે 64 મેક્સિમમ છે, તો એનાથી પણ વધારે કરી શકો, પણ જેટલો આપણી પાસે સમય છે 16 તો કરવી જ જોઈએ મિનિમમ દિવસમાં. તો આ કોણ લેવું તો ચેતન્ય મહાપ્રભુજી સ્વયં કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન જ છે. રાધારાણીનો મૂડ લઈને આવ્યા હતા, સંન્યાસીનો અવતાર લઈને આવ્યા હતા, ભક્તિનો ભાવ લઈને આવ્યા હતા, અને ભક્તિ શીખડાવવા માટે આવ્યા હતા કે ભક્તિ કેવી રીતે કરવી જોઈએ, અને શું આપણું આ કલયુગનું યજ્ઞ છે. અને એના સાથે આવે છે નિત્યાનંદ પ્રભુ. નિત્યાનંદ પ્રભુ કોણ છે? એ સંકર્ષણ જ છે, એ અનંત શેષ જ છે, બલરામજી જ છે. અદ્વૈતાચાર્ય કોણ છે? એ સદાશિવ અને વિષ્ણુજીના એ કોમ્બિનેશન છે, અને એ આચાર્યનો અવતાર લઈને આવ્યા હતા, એટલે એમને આચાર્ય અદ્વૈતાચાર્ય કહે છે. અને અદ્વૈતાચાર્યએ જયારે યજ્ઞ કર્યું હતું, તપસ્યા કરી હતી, ત્યારે ચૈતન્ય મહાપ્રભુ પ્રકટ થયા હતા કલયુગમાં. પછી ગદાધર પંડિત કોણ છે? એ સ્વયં રાધારાણી છે. અને શ્રીવાસ ઠાકોર કોણ છે? એ નારદ મુનિ છે. તો જયારે પણ ભગવાન આવે છે એમના પાર્ષદો સાથે આવે છે, એ કોઈ દિવસ એકલા નથી આવતા. જેમ એક પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ જાય છે તો એ બધા એના કોન્ફિડેન્શિયલ એસોસિએટ સાથે હોય છે, એમના મિનિસ્ટર સાથે હોય છે, એમના બધા ખાસ એમના જે લોકો છે સાથે હોય છે. એવી રીતે ભગવાન જયારે પ્રકટ થાય છે તો એમના ખાસ પાર્ષદો સાથે એ પ્રકટ થાય છે. અને એવી રીતે એમને શહેરીઓમાં બધું સંકીર્તન મુવમેન્ટ, સંકીર્તન એટલે બધા લોકો સાથે, બધા ભક્તો સાથે હરે કૃષ્ણ મહામંત્રનું ગાયન ગાતા ગાતા, નાચતા નાચતા, એવી રીતે એમને સંકીર્તન મુવમેન્ટ એ ચાલુ કર્યું. ને ઈ મુવમેન્ટ લઈને આજે ઇસ્કોન ઈ મુવમેન્ટ ઉપર આધારિત છે. એટલે તમે જોશો કે રશિયામાં, યુકેમાં, યુએસમાં, શહેરોમાં, બધે દેશમાં હરે કૃષ્ણ ડિવોટીઝ આવી રીતે મૃદંગ વગાડીને, કરતાલ વગાડીને હરે કૃષ્ણ મહામંત્ર નામ જાપ કરીને જતા હોય છે. આપણે લાગે છે આ લોકોને કઈ કામ ધંધા નથી, આ લોકો આવી રીતે નીકળી પડે છે, કોઈને કઈ કામ નથી કરવું એટલે. પણ એ લોકોને શું કહેવાય છે? એ લોકો બુદ્ધિશાળી કહેવાય છે, નહીં કે જે રેન્ક હોલ્ડર છે કે ગોલ્ડ મેડલિસ્ટ છે પોતાના ફિલ્ડમાં, કે સારું કમાતા હશે, હાઈએસ્ટ ફેટ પેકેજ હશે સેલરીનો, કે મોટો ધંધો હશે, કે એકદમ સક્સેસફુલ બિઝનેસમેન હશે, એને ઇન્ટેલિજન્ટ નથી કહેવાતું. કોને બુદ્ધિશાળી કહેવાય છે? કે જે આ રીતે ભગવાનનું સંકીર્તન કરે છે શેરીઓમાં જઈને, એને સુમેધ કહેવાય છે, એને ઇન્ટેલિજન્ટ. કારણ કે એ આત્માનું જે છે, આત્માને હરિનામ જોઈએ છે. આપણા શરીરને બધું જોતું હશે, પણ આત્માને શું જોઈએ છે? હરિનામ જોઈએ છે, તો એ મુક્ત થશે. બોડીને તમે જેટલું પણ આપશો, બોડી મુક્ત નથી થવાની, બોડી અહીંયા જ રહી જવાની છે, અહીંયા જ નષ્ટ થઈ જવાની છે. પણ આત્માને મુક્ત કરવા માટે ભગવાનનું નામ જાપ બહુ જરૂરી છે. અહીંયા આપણે શાસ્ત્રોમાં લખ્યું છે. નહીં બીજે ક્યાં લખ્યું છે તો 10.25 મેં જેમ કીધું તો 25મા શ્લોકમાં યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવાન કહે છે કે બધા યજ્ઞોમાં, જ્યાં ધ્યાન યોગ છે, સતયુગનો કે ત્રેતા યુગનો અગ્નિહોત્ર યજ્ઞ છે, કે દ્વાપર યુગના જે મંદિરોને પૂજા છે, એના કરતા ખાલી કલયુગમાં જે જાપ નામનો યજ્ઞ છે એ સર્વશ્રેષ્ઠ છે. તો આપણે એક ગોલ્ડન પીરિયડમાં અત્યારના છે કલયુગના, કે આપણને ખાલી ઇઝી વે આપ્યો છે ભગવાને મુક્ત થવા માટે, કે આ હરે કૃષ્ણનો મહામંત્રનો 16 નામનો જાપ આપણે કરીએ, રોજ 16 માળા કરીએ, તો આપણે મુક્ત થઈ શકે છે. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનુવાદ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. તેથી કાર્યોના ફળમાં આસક્ત થયા વિના વ્યક્તિએ કર્તવ્ય તરીકે કાર્ય કરવું. આસક્તિ વિના કાર્ય કરવાથી વ્યક્તિ પરમને પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જો પણ આપણે કાર્ય કરતા હોય, ભલે તમે જોબ કરતા હોય કે બિઝનેસ કરતા હોય, એનો મતલબ એ નથી કે છોડી દેવાનું છે, પણ યસ, પણ આસક્ત થઈને નહીં કે મને ફળ મળે છે એટલે કે મને પ્રમોશન મળે, મને પ્રોફિટ વધારે મળે, મારો ધંધો વધે. હા, વધારો તમે, યસ, તમે સેલરી વધારો, પણ શેના માટે? પોતાના એન્જોયમેન્ટ માટે નહીં કે મારે આટલું અહીંયા ફરવા જવું છે, કે અહીંયા મારે ઘર બાર કરવું છે, મોટો મારા પરિવાર માટે વધારવો છે, એના માટે નહીં. કે કેવી રીતે તમે પછી ભક્તિમાં, ભગવાનના કાર્યમાં તમે એ લગાડી શકો છો. તો એવી રીતે અનાસક્ત રહીને, કે અટેચમેન્ટ માટે નહીં, કે પૈસા કમાવા માટે, ઈચ્છા પૂર્તિ માટે નથી કાર્ય કરવાના. તો અનાસક્ત રહીને તમે કાર્ય કરો, અને પછી એવા કરો કે ભગવાન સાથે તમે આસક્ત થઈ શકો. ભગવાન સાથે કેવી રીતે અટેચ? ભગવાન માટે તમે શું વધારે કરી શકો છો? હવે તમારે કંઈક કન્સ્ટ્રક્શન કરવું હોય, ઘર બાંધવું હોય, તો ઘર બાંધવા કરતા એક મંદિર બાંધકામમાં તમે ડોનેશન આપી શકો છો, યા તો પોતા માટે ઘર બાંધીને એના અંદર એક મંદિરની એક સ્પેસ બનાવી શકો છો. ભગવાનનું પણ એક મંદિર સરસ બનાવો ઘરના અંદર. તો એવી રીતે તમે એ અકર્મ કાર્ય કરી શકો છો અને ભગવાનને પ્રાપ્ત કરી શકો છો. અહીંયા એનું મીનિંગ એ છે કે ડ્યુટી માત્ર કરવા માટે કાર્ય કરો, પણ પછી ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરી શકો, ભગવાન માટે કેવી રીતે તમે સમય નીકાળી શકો છો. આપણા ઇસ્કોનમાં ઘણા બધા ડિવોટીઝ છે,
ડોક્ટર્સ છે તો એ લોકો શું કરે છે, એક ડોક્ટર છે આપણા જિગ્નેશ પ્રભુ, જેમને એમની દીક્ષા લીધી છે. તો જીતેન્દ્ર ગોપીદાસ દાસ એમનું નામ છે, ગોપેશ દાસ, સોરી. તો એ ડોક્ટર છે, તો એ શું કરતા હતા કે જેવું એક પેશન્ટની અટેન્ડ કરે પછી એક માળા કરે, જેવું એક પેશન્ટને અટેન્ડ કરે માળા કરે, તો કેટલી એમની માળા થતી હશે. હવે તેમને દીક્ષા લીધી છે, હવે તો ઘણો સમય આપે છે. લેવલ 1 નો પણ ઈ કોર્સ આપી રહ્યા છે, પ્રીચ કરી રહ્યા છે સવારના બેચમાં. લેવલ 2 પણ કરી રહ્યા છે, શીખડાવી રહ્યા છે. તો ઘણા એવા ડિવોટીસ છે જે કામ પણ કરે છે ને આવી રીતે સમય આપે છે, ભોગ આપે છે ભગવાનની ભક્તિ માટે. સુરક્ષા માતાજી છે, એડમિનની સેવા આપે છે, કોહોસ્ટની સેવા આપી રહ્યા છે. તો જેવો સમય પછી ભક્તિશાસ્ત્રીનો કોર્સ પણ કરી રહ્યા છે. જય શ્રી માતાજી છે, ઘણા ટાઈમથી લેવલ 1 કોર્સ કરી રહ્યા છે, હવે લેવલ 2 પણ કરી રહ્યા છે અને અટેન્ડ પણ કરે છે. તો જેટલું તમે સમય ભગવાન માટે ભક્તિ માટે આપશો, તમે રસોઈ કરતા હો, તમે નામ જાપ સાંભળો કે કીર્તન સાંભળતા તમે ભોગ બનાવો, તો એ તમે તમારું જે ટાઈમ છે એ એવી રીતે અટેચ નથી થતા કે તમારા કાર્યથી. જે ઓફિસ જતા હશે, જોબ કરતા હશે, તો ખાલી કામ ટુ કામ કાર્ય કરો. જે કામનું કામ હોય એ વાતો કરો, પછી બીજી બધી લપ નહીં, કે બીજા બધા ફ્રેન્ડશીપની વાતો નહીં, કે હાલો બારે જાય ને ટાઈમ સ્પેન્ડ કરે, એવી રીતે નહીં. પ્રભુપાદ જયારે યંગ હતા, 20 વર્ષના હતા, તો એના ફ્રેન્ડ કહે છે કે હાલો આપણે મૂવી જોવા જાય. પ્રભુપાદ કે નામ આ બધું ટાઈમ વેસ્ટ છે, મને નથી એમાં ટાઈમ સ્પેન્ડ કરવો. તો એમના ફ્રેન્ડને ખેંચી જાય છે કે હાલો મૂવી જોવા. એ ટેક્સીમાં એમનો ફ્રેન્ડ બેસે છે, અને જેવો ટેક્સીમાં બેસે છે એમનો ફ્રેન્ડ, પ્રભુપાદ દરવાજો બંધ કરીને ભાગી જાય છે કે આ બધું ટાઈમ વેસ્ટ છે. એમને ત્યારથી 20 વર્ષના હતા, કોલેજમાં હતા, ત્યારથી એમની કંટ્રોલ હતું એમના માઇન્ડ ને સેન્સીસમાં કે આ બધું ટાઈમ વેસ્ટ છે. અને ત્યારથી, અને જયારે પણ કોઈ એમના ઘરે પણ આવે, જ્યારે ગૃહસ્થ જીવનમાં પણ હતા, એમની પણ પત્ની હતી, છોકરાઓ હતા, તો કોઈ પણ ઘરે આવે તો એ ભગવદ્ ગીતાની જ વાતો કરે, કૃષ્ણ ભગવાનની જ વાતો કરે. કોઈ દિવસ આવી રીતે લપ નહીં કે દુનિયામાં શું થઈ રહ્યું છે, કોણ શું કરી રહ્યું છે, ગવર્મેન્ટ શું કરી રહી છે. યસ, થોડીક બધી વાતો હોય, પણ પછી શાસ્ત્રોનો ઉલ્લેખ આવે છે, શાસ્ત્રોનું રેફરન્સ આવે છે કે કોઈ ગોસિપ નહીં કે આના ઘરમાં શું થઈ ગયું, કે ઓલાના ઘરમાં શું થઈ ગયું. તો એ પ્રભુપાદનું એવું માઇન્ડ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ હતું. એટલે એવી રીતે જ એમને આટલા બધા ડિસાઇપલ્સ બનાવ્યા, બધા એમના ભક્તો છે. તો કાર્ય કર્યા, પણ પોતાના માટે કાર્ય નથી કર્યા, ભગવાનની માટે શું કોન્ટ્રીબ્યુટ કરી શકે છે, ભગવાનનું નામ પ્રચાર જે કર્યું છે એમને, તો એ એવી રીતે ભગવાનની, હમણાં અત્યારના તો પ્રભુપાદ ભગવાનના ધામે જ હશે, યા તો ભગવાનના જ કાર્ય કરતા હશે, બીજે ક્યાંક કોઈક લોકમાં જઈને આવા જ ઉદ્ધાર કરતા હશે લોકોનું. તો એ બધા ભગવાનના આ પ્રિય ભક્તો હોય છે, જે ભગવાનનું જ કાર્ય કરતા હોય છે અનાસક્ત રહીને. યસ. કર્મણૈવ હિ સંસિદ્ધિમ આસ્થિતા જનકાદયઃ લોક સંગ્રહમેવાપી સંપશ્યમ કર્તુમર્હસી. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કોણ છે આ જનક મહારાજ? કોણ છે, કોઈને ખબર છે? હરે કૃષ્ણ. જનક રાજા કોણ હતા? સીતાજીના પિતા. હરી બોલ. યસ પ્રભુજી, યસ. તો સીતાજીના પિતા એ તો રાજા હતા, પણ એને એટલું એકદમ આમ સાદું જેવું જીવન વ્યતીત કર્યું હતું. બધા જે એમના રાજ્ય, જે પ્રજા હતી, બધાને શિક્ષણ આપ્યું કે કેવી રીતે કર્તવ્ય કરવાનું છે, કેવા કાર્ય કરવાના છે, ને એ પોતે પણ કાર્ય કરતા હતા. એટલે એ એક પરફેક્શન, એવી રીતે એની જનક રાજા પણ 12 મહાજનમાંથી એમનું નામ આવે છે. તો એ એકદમ સિદ્ધ પુરુષ કહેવાય છે, કારણ કે એમની નિયત કર્મ કરે છે. આટલા મોટા રાજા થઈને પણ એ નિયત કર્મ કરે છે, અને સાધારણ જીવન જીવું હતું. તો કારણ કે બીજાનો ઉદ્ધાર કરવા માટે, બીજાને શિક્ષિત કરવા માટે. તો જે આવા ભક્તો હોય છે, વૈષ્ણવ હોય છે, ભગવાનના જે ભક્તો હોય છે, એ આવા ગ્રહસ્થમાં લોકોને પણ જઈને આવી રીતે શિક્ષા આપે છે, ભગવદ્ ગીતા વેચે છે, ભાગવતમ. કેમ? કારણ કે એ લોકોનું પણ ઉદ્ધાર થાય. ઘણા તમે ઇસ્કોનના ડિવોટીઝ જોશો, સિગ્નલ ઉપર જોશો, ગીતા જયંતિ ડિસેમ્બરમાં આવે છે, હમણાં ભદ્ર પૂર્ણિમા આવે છે, ત્યારે ભાગવતમની સેટ વેચે છે. કેમ વેચે છે? તો આ બધા ભક્તો બીજા લોકોનો પણ ઉદ્ધાર થાય એના માટે આ બધું કાર્ય કરે છે. બીજાને શિક્ષિત કરવા માટે, કે બધા જાણે કે ભગવાનનું શું ઉદ્દેશ્ય છે, કેવું, શેના માટે આપણને મનુષ્ય જીવન મળ્યું છે, શું આપણે કેવા કાર્ય કરવાના છે, કેવું આપણું ઉદ્ધાર થશે, એના માટે. આપણને આ બોડી મળી છે પૈસા કમાવા માટે નથી મળી, કે એન્જોય કરવા માટે નથી મળી, પણ ભગવાનને આપણે કેવી રીતે જાણી શકીએ, ભગવાન પાસે પાછા કેવી રીતે આપણે જઈ શકીએ, એના માટે. તો બધા જે ભક્તો હોય છે, વૈષ્ણવ હોય છે, ભગવાનના ભક્તો હોય છે, એ બીજાને પ્રકાશિત કરવા માટે કાર્ય કરે છે, પોતાના સ્વાર્થ માટે કાર્ય નથી કરતા.
તો એવી રીતે આપણે પણ કાર્ય કરવાના છે. એ ભગવાન અહીંયા અર્જુનને કહે છે કે આજે તું યુદ્ધ મૂકી દઈશ તો બધા લોકો તારું જ એક્ઝામ્પલ આપશે કે તે અર્જુને તો ના યુદ્ધ કર્યું તો હું કેમ આ કાર્ય કરું. અર્જુને તો એક્ઝામ આપી નહીં તો પછી હું કેમ એક્ઝામ લખું. અર્જુન તો વયો ગયો તો યુદ્ધ છોડીને, યુદ્ધ ભૂમિ છોડીને. તો તમારે એક એક્ઝામ્પલ સેટ કરવાનું છે કે કેવી રીતે કાર્ય કરવાનું છે. તો જે આવી રીતે શ્રેષ્ઠ એક્ઝામ્પલ બનશે, જેમ જનક મહારાજ છે, તો જે આવા વાળા બીજા રાજા છે તો એ લોકો પણ એ ફોલો કરશે. જે મહાન લોકો છે બધા લોકો એને ફોલો કરશે. આજકાલ બધા બોલિવૂડ સેલિબ્રિટીઝને ફોલો કરે છે, જે ગુટકા ડ્રગ્સ ને એ બધું વેચે છે, એવા બધા સેલિબ્રિટીઝને રોલ મોડલ માને છે. પણ એકચ્યુઅલી રોલ મોડલ કેવા હોવો જોઈએ? અર્જુન જેવા હોવા જોઈએ, કૃષ્ણ ભગવાન જેવા હોવા જોઈએ, જનક મહારાજ છે, યુધિષ્ઠિર મહારાજ છે, એ આપણા રોલ મોડલ્સ હોવા જોઈએ. પણ અત્યારના હિસ્ટ્રી બુકમાં તો રોલ મોડલ્સને બધું ચેન્જ કરીને આપ્યું છે. આખા ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રી આખું બધું ચેન્જ કરીને આપ્યું છે. સેક્યુલરિઝમ આવીને બધું ચેન્જ થઈ ગયું છે. તો અહીંયા લખ્યું છે બી અ રોલ મોડલ 21મા શ્લોકમાં, યદ્યત આચરતિ શ્રેષ્ઠસ્તત્તદેવેતરો જનઃ સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે અહીંયા એક ફોટો દેખાય છે કે એક મમા ડક છે, બતક છે. તો એ માતા બતકના પાછળ બધા નાના નાના બતક જેના બાલક છે, ડકલિંગ્સ છે, એ ફોલો કરે છે. તો જે મહાન વ્યક્તિ હશે, જે આચરણ કરશે, લોકો એને ફોલો કરશે. ઘરમાં જે વડીલો કરશે એવું જ બાલક કરશે. અગર માતા પિતા ઝઘડતા રહેશે, બાજતા રહેશે, છોકરાઓ પણ એવી જ પ્રવૃત્તિના થવાના છે. એ લોકો પણ બાજવાના છે, એ લોકો પણ રાડું નાખવાના છે. માતા પિતા જો ભક્તિ કરતા હશે, ભગવાનનો ભોગ ધરાવતા હશે, ભગવાનની પૂજા કરતા હશે, અભિષેક કરતા, તો છોકરા પણ એ જ શીખે છે. છોકરાને પણ એ જ ઇન્ટરેસ્ટ આવે છે. જેવું આપણું એ કરશું એવું જ આગળની પ્રજા કે આગળની જે જનરેશન છે એ ફોલો કરવાની છે. તો જેવું આચરણ હશે એવું લોકો ફોલો કરવાના છે. આજકાલના લોકોનું આચરણ શું છે? આજકાલ કોને રોલ મોડલ બનાવે છે? આ ગુટકા ખાય છે, આ ડ્રગ્સ લે છે, આવા બધા નશેડી જે બધા એક્ટર્સ છે, ક્રિકેટર્સ છે, એ લોકોને મહાન સમજે છે. પણ એકચ્યુઅલી આપણા ઇતિહાસમાં આટલા મોટા મોટા મહાત્માઓ છે એને કોઈ ફોલો નહીં કરે, કારણ કે એ બધું એ લોકોને મિથ્યાચારી લાગે છે. કોણ જોવા ગયું છે સત્ય છે કે નહીં, એવી બધાની આવી સોચ છે. અને પછી બીજા ધર્મના લોકો આવીને બ્રેન વોશ કરી જાય છે કે તમારા ધર્મમાં તો એક રામ ભગવાન હતા, એ તો સીતાનું પણ એ લોકો રક્ષણ ના કરી શક્યા. અને શું ભગવાન કહેવાય પોતાની પત્નીનું રક્ષણ ના કરી શકે એને ભગવાન કહેવાય છે? કૃષ્ણ તો આટલી બધી લીલા કરી રહ્યા હતા, ગોપી સાથે આટલી બધી રાસ કરી રહ્યા હતા, આટલી બધી કરશન હતી. અને શું ભગવાન કહો છો? પણ જે શાસ્ત્ર ના વાંચતા હોય, જેને જ્ઞાત જ નથી કે પોતાના ધર્મમાં શું લખ્યું છે, તો એ લોકો એ પછી બ્રેન વોશ થઈ જાય છે. એટલે નાનીથી જયારે આપણને શિક્ષણ આપે કે ભગવદ્ ગીતામાં શું છે, ભગવાન કોણ છે, રામ કોણ હતા, કેમ એને એવું કર્યું, કેમ કૃષ્ણ ભગવાને આવી લીલા કરી, શું કારણ હતું, એ અગર નહીં જ્ઞાત હોય તો પછી બધા બ્રેન વોશ થઈ જશે. અને પછી પોતાને ડાઉટ લાગશે કે આ શું ધર્મ છે. તો નાનીથી આપણે, કારણ કે આ લોકો બીજાના ધર્મમાં શું છે, નાનીથી એ લોકોને એજ્યુકેશન આપે છે. આપણામાં કોઈ કમ્પલ્શન નથી નાનીથી કે ભગવદ્ ગીતા કરવી જ પડશે, વાંચવી જ પડશે, સમજવી જ પડશે, એવું આપણે સ્ટ્રિક્ટ નથી. એવું આપણે એકદમ છૂટ આપી છે ભગવાને કે તમે જે કરવું એ કરો. પણ આપણે મિસયુઝ કરી રહ્યા છે એ છૂટની. યસ. નમે પાર્થાસ્તિ કર્તવ્યમ તશુ લોકેશુ કિંચન નાનાવાપ્તમ અવાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણિ. યસ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હે કૃષ્ણ. પૃથ્વી પર ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નાયક માતાજી. હવે કૃષ્ણ ભગવાન તો સર્વના સ્તોત્ર છે. કૃષ્ણ ભગવાનમાંથી પ્રકૃતિ આવી છે ને બધું આ સર્જન થયું છે. ત્રણેય લોક આવ્યા છે, લોકનું નિર્માણ થયું છે, બધું કૃષ્ણ ભગવાનમાંથી આવ્યું છે. તો કૃષ્ણ ભગવાન કઈ માયાના અંડર નથી, એ તો માયાના સ્વામી છે. માયા એના અંડર આવે છે. આપણે મહામાયાના અંડર છે, પણ મહામાયા જે છે એ ભગવાનના અંડર આવે છે. ભગવાન તો યોગ માયામાં છે, ભગવાન તો એમના ધામમાં છે. પણ તો એ જયારે એ અવતારિત થાય છે, એ મનુષ્ય યોનિમાં અવતારિત થાય છે, તો ત્યારે પણ એમને કોઈ કાર્ય કરવાની જરૂરત નથી, એમને કોઈ ઈચ્છા પણ નથી, કોઈ ફળની પણ ઈચ્છા નથી. એમનું તો આખું સંસાર છે, બધું એમનું છે, એમનાથી જ વ્યાપે છે. પણ તો એ બધું નિયત કર્મ કરે છે. કેમ? કારણ કે આગળના લોકો છે ને એમને ફોલો કરે કે ભગવાનને પણ આવી રીતે પાદુકા માથામાં રાખીને, નંદ બાબાના પાદુકા માથામાં રાખીને એમને અર્પણ કરે છે. અર્જુનના એ સારથી બની જાય છે.
એક ચારિયટ ડ્રાઈવર બની જાય છે, એક ભગવાન છે, એમને ડ્રાઈવર બનવાની શું જરૂર છે, પણ એ બની જાય છે, એમના ભક્તો માટે વેચાઈ જાય છે, એ ડ્રાઈવર બની જાય છે. તો ભગવાન જે એમના ભક્તોને કરે છે, જોવે છે, એ ભગવાન એવી રીતે ફોલો કરે છે. એમની તો 16,108 રાણીઓ હતી. તો 16,108 રાણીઓનો પણ હરેક મહેલ હતો. દરેક મહેલમાં એક હરેક કૃષ્ણ પણ હતા. જ્યારે એ બધા મહેલના અંદર જાય છે તો એવા 16,108 કૃષ્ણ બની જાય છે. એ ભગવાનની એવી લીલા છે, ભગવાનની મહિમા છે. ને દરેક પત્ની સાથે એવી રીતે કે હેન્ડપેક હસબન્ડ જેમ કહે છે એવી રીતે ઈ બની જાય છે. પત્નીઓના પગ દાબે છે, એમની સાથે એમની મદદ કરે છે, વાતો કરે. તો એ એકદમ સરસ એવા પતિ પણ બની જાય છે. જે નિયત કર્મ છે એ બધું એ નિભાવે છે. રાજા જયારે દ્વારકાધીશ બને છે તો રાજાનું એ નિયત ફરજ કરે છે. જયારે એ નાના ગ્વાલા હોય છે તો એ બધા એની ગાયોને પણ ચરાવવા જાય છે. એ તો ભગવાન છે. પછી સંદીપની મુનિના આશ્રમમાં જઈને શિક્ષણ પણ લે છે. કૃષ્ણ ભગવાનમાંથી વેદાસ આવ્યા છે, એમને શિક્ષણની શું જ જરૂર છે. પણ એ જયારે એવી અવસ્થામાં આવે છે તો એ કૌમાર અવસ્થામાં આવે છે તો એ જાય છે, શિક્ષણ લે છે, અને ગુરુનું એ આચરણ પણ કરે છે. તો કૃષ્ણ ભગવાન જે છે એ બધા નિયમ પાલન કરે છે. કેમ? કારણ કે એક્ઝામ્પલ સેટ કરવા માટે. યસ, હરે કૃષ્ણ. મુક્તિ માતાજી, તમને કે લેવો છે અનુભવ? હરે કૃષ્ણ માતાજી. નિર્ધારિત કર્તવ્યોના ફળદાયી પરિણામો સાથે જોડાયેલા અજ્ઞાની માણસોના મનને વિક્ષેપિત ન કરવા માટે વિદ્વાન વ્યક્તિએ તેમને કામ બંધ કરવા માટે પ્રેરિત ન કરવા જોઈએ. તેના બદલે ભક્તિની ભાવનામાં કામ કરી તેમને તેમના તમામ પ્રકારની પ્રવૃત્તિઓમાં કૃષ્ણ ભગવાન મૃતમાં ક્રમશઃ વિકાસ માટે સામેલ કરવા જોઈએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે જે નિર્ધારિત કર્તવ્ય કરતા હશે, ફળદાયી કર્મ કરતા હશે, હવે એ લોકોને આપણે ફોર્સ ના કરી શકીએ તમે ભક્તિ કરો, ભક્તિ કરો. એ લોકો મને નહીં. પણ આપણે એવી રીતે એમને ઇન્વોલ્વ કરવાનું છે કે એ યજ્ઞ કરી શકે, કે એ જોડાઈ શકે. હવે જે તમારા મિત્ર હશે, હવે તમે બધા ફળદાયીમાં હશે, એ લોકો ભગવાનમાં નહીં માનતો હોય, પણ તમે ઘરમાં જેવી રીતે કીર્તન રાખો ને એ લોકોને ઇન્વાઇટ કરીને પ્રસાદ આપો તો એક ટ્રાન્સફોર્મેશન આવે છે. આપણે એમ ડાયરેક્ટ કહીશું કે તમે માળા કરો, તમે ભક્તિ કરો. અત્યારે આપણી ભક્તિ એટલી શુદ્ધ નથી કે આપણે બીજાને કહી શકીએ કે ભક્તિ કરો. પણ આપણે એવી રીતે આપણા જે એમાં સરાઉન્ડિંગમાં આપણે એવી રીતે કાર્ય કરીએ. ભગવદ્ ગીતા તમે કોઈને ગિફ્ટ આપી, તમે ભગવદ્ ગીતા ગિફ્ટ આપી શકો છો, કૃષ્ણ બુક ગિફ્ટ આપી શકો છો, ભાગવતમ ગિફ્ટ. એવી હવે તમારે ઉપહાર આપવાના, ના કે કોઈ બીજી ભૌતિક વસ્તુઓ. તો એવી રીતે જયારે આપણે કૃષ્ણ ભગવાનને આપણે ઇન્વોલ્વ કરીએ છીએ, કોઈ પણ વસ્તુ તમને કોઈ આપે છે તો તમને ભગવાનને ધરાવો કે આ મને વસ્તુ મળી છે. એવી રીતે આપણે જયારે આચરણ કરીશું તો લોકો આપણને ફોલો કરે છે કે આ જો આટલો આનંદિત રહી શકે, આટલો સુખી રહી શકે, આટલો ખુશ છે. ભક્તિ કરશું તો આપણે અંદરથી ખુશ રહીશું. એનો મતલબ એ નથી કે આપણા બધા દુઃખો વયા જશે. દુઃખો તો ઘણા આવશે, દુઃખો આવે છે, પણ જે ભક્ત હોય છે એને એ દુઃખો પણ કઈ લાગતા નથી. કેમ? કારણ કે કૃષ્ણ ભગવાનની ભક્તિમાં જેટલા લીન હોય છે. એ છે ને કૃષ્ણ કા દાસ હંમેશા બિંદાસ, માયાનો દાસ હંમેશા ઉદાસ. કારણ કે જે માયા પોતા માટે જે કાર્ય કરે છે, પોતા માટે જે ઈચ્છા ઇન્દ્રિયોની ઈચ્છાની તૃપ્તિ કરે છે, એ હંમેશા ટેન્શનમાં હોય છે, હંમેશા એને એન્ઝાયટી હોય છે કે મારું કામ કેમ નથી પતતું, કે મને અહીંયા અડચણ આવે છે. એ હંમેશા ટેન્શનમાં હોય છે. પણ જે ભક્તિ કરતા હોય છે એને કોઈ ટેન્શન નથી. એને ખબર છે કૃષ્ણ છે, એ સંભાળી લેશે. એ બધું કૃષ્ણ ઉપર છોડે છે. કૃષ્ણ દુઃખ આપે છે તો એમનો પ્રસાદ લઈને એ માને છે. કૃષ્ણ સુખ આપે છે તો એમની કૃપા માનીને ચાલે છે. તો એ પોતાને એવી રીતે આસક્ત નથી રાખતો એમના ફળદાયક કર્મોથી. તો જે ફળદાયી કર્મોથી એકદમ સખ્ત છે તો એ લોકોને કેવી રીતે છોડના ધીરે ધીરે આમ પ્રસાદ આપીને ધીરે ધીરે ઇન્વોલ્વ કરીને એ લોકો શીખશે ને એ લોકોને પછી મોટિવેશન આવશે કે આમાં પણ કંઈક આનંદ છે અને પોતે ઇન્વોલ્વ થઈ જશે. 3.27 પ્રગતે ક્રિયમાણાની ગુણે કર્માણિ સર્વશઃ અહંકાર વિમૂઢાત્મા કર્તારમ ઇતિ મન્યતે. જય હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો યસ, આપણે જોયું પ્રકૃતિના 3 ગુણો. તો માયા દેવી જે છે એમના 3 દેવીઓ છે. આ 3 ગુણ છે, સત્વ, રજો, તમો. તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણોના લીધે આપણને આ શરીર મળ્યું છે.
જે આપણી પ્રવૃત્તિ હતી, જે આપણી ઈચ્છા હતી, એ લીધે આપણને એ ગુણ મળ્યા છે. તો આપણે આ પ્રકૃતિના 3 ગુણોના અંદર કઠપુતલી છે. તો જે પણ આપણે કાર્ય કરે છે, આપણે એમ ના કહી શકીએ આ મારા લીધે મેં કાર્ય કર્યું છે. જે એમ કહે છે પોતાને એમ માને છે કે આ મારું મહેનત છે, આ મારું ઘર છે, મારો પરિવાર છે, આ મારી મહેનત લીધે આ બધું કાર્ય થયું છે. મારી બુદ્ધિથી આ થયું છે, મેં પૈસા લગાડ્યા છે, મેં પૈસા કમાવ્યા છે, મારું મારું જે કરે છે, તો એ ખોટો અહંકાર છે. પણ એકચ્યુઅલી કરતા કોણ છે? આ 3 પ્રકૃતિ, જે 3 ગુણો છે, એ આપણને બધું કરાવી રહ્યું છે, આપણે કરતા નથી. આપણને બોડી મળી છે, આ પ્રકૃતિથી મળી છે. 3 ગુણોના લીધે આપણને આ બોડી મળી છે. અત્યારના આપણે સમજી નહીં શકીએ કે આપણને આ જીવન કેમ મળ્યું છે, આ મનુષ્ય જીવન કેમ મળ્યું છે, આ યોની કેમ મળી છે, હું સ્ત્રી કેમ છું, તમે પુરુષ બનો છો, આપણને નહીં ખબર પડે. પણ જે આપણો નેક્સ્ટ જન્મ શું છે એ આપણા હાથમાં છે કે કેવું આપણને નેક્સ્ટ જન્મ મળવું જોઈએ, કેવા આપણે કર્મો કરશું તો આપણને નેક્સ્ટ, આપણે કોઈ કૂતરા બિલાડાના યોનીમાં ના આવે કે કોઈ કીડી મકોડાના યોનીમાં ના આવે. તો એવા આપણે કાર્ય, એવી આપણે ઈચ્છા પણ નથી રાખવાની કે એવા કાર્ય નથી કરવાના કે જેનાથી આપણને એવી યોનીમાં જવું પડે. એમ નથી કે જે મનુષ્ય યોનીમાં આવી ગયો પછી મુક્ત થવાનું છે, એવું ક્યાંય નથી લખ્યું. શાસ્ત્રમાં લખ્યું છે જે તમારા કાર્ય હશે, જે તમારા કર્મ હશે, એવી તમને નેક્સ્ટ યોની મળશે. તમે કૂતરા બિલાડાની જેમ બાયછા છો તો તમને એ જ યોની મળવાની છે. એવી વાસના રાખી હશે તો એવી જ યોની મળવાની છે. આખો ટાઈમ આળસમાં સૂતા છો તો પછી એવી યોની મળવાની છે. આગળના ચેપ્ટર્સમાં આવશે કે શું આપણા વિચાર છે, શું આપણે કર્મ છે, કેવી આપણને યોની મળશે. તો એના કરતા ભગવાન માટે આપણે કાર્ય કરશું, ભગવાનના નામ જાપ કરશું, ભગવાનને પ્રસાદ ભોગ ધરાવીને પ્રસાદ ખાશું, તો આપણે મુક્ત થતા જશું. આપણા જેટલા કર્મો હશે, ખરાબ કર્મો હશે, અત્યારના ભલે થઈ ગયા હોય તો એ બધા નષ્ટ થશે. ભક્તિનો અગર એ ભાવ હશે તો બધું નષ્ટ થઈ જશે ને આપણે સીધા મુક્ત થઈ જશું. જ્યારે આપણે ગુરુના શરણે જાય છે, ગુરુના શરણે જઈને આપણે દીક્ષા લે છે અને ભક્તિ કરે છે, તો બધા આપણા પાપ જે છે એ બધા નષ્ટ થઈ જાય છે અગ્નિમાં. તો હવે અહીંયા અર્જુન પૂછે છે, યસ, હવે આપણે શ્લોક અનુવાદ લઈ લઈએ. આઈ થિંક બહુ ટાઈમ વહી ગયો છે. હરે કૃષ્ણ. યસ મુક્તિ માતાજી, અનુવાદ લઈ લેજો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું કે હે વિષ્ણુના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાંય પાપ કરવામાં સાથી ઈચ્છાથી પ્રેરાય છે. હરે કૃષ્ણ. યસ માતાજી, થેન્ક યુ. તો અહીંયા હવે અર્જુન પૂછે છે કૃષ્ણ ભગવાનને કે હવે બળજબરીથી એવા કાર્ય થઈ જાય છે કે એને કરવા પણ નથી, પણ એ પાપ કર્મ થઈ જાય છે, તો એ શેના કારણ થાય છે? તો શું કારણ છે? તો અહીંયા વૃષ્ણિ વંશજ કેમ કહે છે? કારણ કે કૃષ્ણ ભગવાને વૃષ્ણિના વંશજમાં, જે વૃષ્ણિ ડાયનેસ્ટી હતી એમાં જન્મ લીધું હતું, એટલે એ વૃષ્ણિ વંશજ કહે છે. તો શું કારણ છે કે જે કાર્ય થાય છે, ભલે આપણે કરવા નથી, પાપ કર્મ કરવા નથી, પણ એવા થઈ જાય છે, તો એ શું કારણ છે? તો હવે ભગવાન અહીંયા જવાબ આપે છે. શ્રી ભગવાન ઉવાચ કામ એશ ક્રોધ એશ રજોગુણ સમુદ્ભવ મહાશણો મહાપાપમાં વિદ્ય એનમ ઇહ વર્ણિનમ. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. યસ માતાજી. હરે કૃષ્ણ માતાજી. બોલું ને માતાજી કે કોઈ બોલવું છે? ના Okay. બોલો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલા એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. હરે કૃષ્ણ. ઓકે, તમારો અવાજ કપાઈ ગયો, સોરી. તો યસ કરે છે, અને જે આ જગતમાં સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન શું કહે છે કે અહીંયા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. પૂર્ણ પુરુષોત્તમ કેમ? તો જેમ મેં કીધું, સર્વ કારણમ ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ. તો એ પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાન જે છે એ એક પુરુષ પણ છે અને પૂર્ણ પુરુષ છે, કારણ કે જેમાં ભગવાનમાંથી આટલું બધું આવે છે, આપણે અંશ આવે છે, તો પણ ભગવાન કઈ અધૂરા નથી કે ભગવાન ઇનકમ્પ્લીટ નથી, પૂર્ણ પુરુષોત્તમ છે. એવું એ ઈશોપનિષદમાં ઇનવોકેશન મંત્ર પણ છે, આગળ પછી ક્યારેક કહીશું. તો ત્યાં પણ કહે છે કે ભગવાન જે છે એ સંપૂર્ણ છે. ભગવાનને આટલા બધા બ્રહ્માંડો નીકળે છે, ભગવાનમાંથી આટલા બધા લોક આવે છે, આટલા બધા જીવો આવે છે, તો પણ ભગવાન અધૂરા નથી, ભગવાન સંપૂર્ણ છે. તો એટલે કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ બોલે છે અહીંયા કે અર્જુન
કે જે રજોગુણથી ઉત્પન્ન શું થાય છે, તો રજોગુણથી ઉત્પન્ન થાય છે કામ વાસના. જેમ આપણે ગઈકાલે જોયું કે મનમાં એક આપણે ઇન્દ્રિય વિષયનું ચિંતન કરે છે, આસક્તિ થાય છે, પછી વાસના ઉત્પન્ન થાય છે અને પછી એનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે, કારણ કે વાસનાની પૂર્તિ નથી થતી. ઘણા લોકો કહે છે કે તમે જેટલી વાસના હશે પૂર્તિ કરો, પૂર્તિ કરો, પૂર્તિ કરો, વૈરાગ્ય આવશે. વૈરાગ્ય કોઈ દિવસ નહીં આવે. જેટલી તમારી ઈચ્છા હશે કોઈ દિવસ ઈચ્છાની પૂર્તિ થશે જ નહીં. એક ઈચ્છાની પૂર્તિ થશે, બીજી ઈચ્છા ઉત્પન્ન થશે. તો ઈચ્છાઓ એ શું છે, એ એક અગ્નિની જેમ, અગ્નિમાં જેમ તમે પેટ્રોલ કે ઘી કે તેલ નાખશો નહીં બળતી રહેશે, એ એવી ઈચ્છા, કામ ઈચ્છાઓ એવી હોય છે. કોઈ દિવસ એની પૂર્તિ થતી નથી. તળિયા વગરનું જગ છે, જેટલું જગમાં તમે પાણી નાખશો એ ભરાશે જ નહીં. એ આપણી ઈચ્છા કામના એ બધી એવી હોય છે. તો આ શેનાથી ઉત્પન્ન થાય છે, એ રજોગુણથી ઉત્પન્ન થાય છે. તો જે રજોગુણથી ઉત્પન્ન થાય છે કામ, અને એ પછી ક્રોધમાં એ કન્વર્ટ થાય છે. તો એના લીધે આ ભક્ષી મહાપાપી શત્રુ છે. કામ વાસના જે છે એ સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. કામ વાસના એટલે ખાલી વાસનાની, શરીરની વાસના નહીં, પણ પૈસા કમાવાની પણ વાસના, લત હોય છે, દારૂની લત હોય છે, નશો કરવાની હોય છે, જે ડ્રગ્સ લે છે એનું હોય છે, જુગાર રમે છે એની વાસના હોય છે, કાંદા લસણ કોફી ચા એ બધા વાસના જ કહેવાય છે, લત જ કહેવાય છે. તો કામ ક્રોધ લોભ મોહ આ 4 વસ્તુથી આપણે બચીને રહેવાનું છે. તો એ મહાપાપી મહાભક્ષી શત્રુ છે. તો આપણે અત્યારના યુદ્ધ, ભગવાન કહે છે ને યુદ્ધ કરતો, આપણે પણ યુદ્ધ શેનાથી કરવાનું છે, આ 4 ચીજોથી યુદ્ધ કરવાનું છે. કામ ક્રોધ લોભ મોહ. તો યુદ્ધ કેવી રીતે થશે, જ્યારે આપણે ભક્તિ કરશું, ભગવાનનું નામ જાપ કરશું, તો એ ઓટોમેટિક બધું કંટ્રોલમાં આવે છે. માઇન્ડ કંટ્રોલમાં આવે છે, સેન્સ કંટ્રોલમાં આવે છે. હવે આપણી ચેતના કેવી છે, તો અહીંયા ચેતના દેખાડે છે. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. ઓકે ઓકે, અનુવાદ દેજો. જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. યા મુક્તિ માતાજી. હરે કૃષ્ણ માતાજી. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી જ રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે આપણી ચેતના કેવી હોય છે, તો હવે 3 અહીંયા એક્ઝામ્પલ આપ્યા છે. તો અગ્નિ, જ્યારે ધુવાડો આવે છે, અગ્નિ પેટાવે છે, તો ધુવાડો આવે છે, તો ધુવાડાથી અગ્નિ ઢકાઈ જાય છે. તો અત્યારના મનુષ્ય યુગમાં જે આપણે છે, તો આપણી ચેતના એવી છે કે જરાક આપણે હરિનામ કરશું કે ભક્તિ કરશું ને, તો આપણી ચેતના સાફ થઈ જશે. પ્રસાદ ખાશું, ચેતના સાફ થઈ જશે. ભગવાનનું નામ જાપ કરશું, ભગવાનની કથા કરશું, સાંભળશું, કેટલાય આપણી અનર્થા છે એ ક્લીન્સ થઈ જાય છે. તો આપણી ચેતના એટલી જ દૂષિત છે અત્યારના, કારણ કે આપણી પાસે એક ચેતના છે, આપણી કોન્શિયસનેસ છે કે આપણે ભગવાનની નામ જાપ કરી શકીએ છીએ, ભગવાનને યાદ કરી શકીએ છીએ, ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. એટલે આપણને આ મનુષ્ય યોની જે મળ્યું છે એ બહુ રેર છે, બહુ દુર્લભ છે. એ મળ્યું છે તો આપણે એનો ફાયદો ઉપાડવો જોઈએ. હવે બીજું છે કે આરીસોમાં કેવા ધૂળ માટી જામેલી હોય, તો જરાક ઘસીએ તો એ ક્લીન થશે. તો એને જરાક મહેનત કરવી પડશે. આપણે ઘસીને સાફ કરશું તો એ ચોખ્ખું થશે. તો એવી ચેતના કોની હોય છે, તો એવી ચેતના હોય છે પશુ પક્ષીઓમાં. એ લોકો પણ ખાય છે, સૂએ છે, રક્ષણ કરે છે અને વ્યભિચાર કરે છે. તો મનુષ્ય પણ એ જ કરે છે, 4 ચીજો કરે છે. તો મનુષ્ય અને પશુ પક્ષીમાં શું ડિફરન્સ છે કે આપણે ભગવાનને યાદ કરી શકીએ છીએ, ભગવાનનું નામ જાપ કરી શકીએ છીએ, ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. આપણે કોન્શિયસનેસ આપી છે, થિંકિંગ પાવર આપી છે, જે પશુ પક્ષીમાં નથી. તો એ લોકોને પણ પાછું એવું યોનિમાં આવીને મનુષ્ય યોનિમાં આવશે ત્યારે એ લોકોની ચેતના સુધરશે. પણ ઘણા હમણાં પશુ આપણે જોઈએ છે, કેવા એક્ઝામ્પલ્સ જોઈએ છે, જ્યારે કોઈ ભક્તિ કરતું હોય છે, કોઈક વાનર આવીને વળગી જાય છે રામ ભગવાનનું નામ સાંભળીને. તો એવા ઘણા હોય છે. તો એવી કોઈક એમની લાઈફમાં એમને ભક્તિ કરી હશે નહીં, આવા યોનિમાં આવી હશે, પણ એને યાદ હશે. તો એ બહુ રેર હોય છે. જેમ વૃંદાવનમાં જે વાનર છે એ બધા ટ્રાન્સેન્ડેન્ટલ છે, એ બધા ભગવાનના ભક્ત જ છે ત્યાં પણ. તો એ યોનિમાં ચેતનામાં છે. પછી ત્રીજું છે ભ્રૂણ જે હોય છે ગર્ભમાં. તો એ 9 મહિના સુધી હલી ના શકે, કઈ કરી જ ના શકે, એ ત્યાં ફસાયેલું છે. તો એવી ચેતના હોય છે વૃક્ષની ચેતના કે એમાં પણ આત્મા છે, એમાં પણ જીવ છે વૃક્ષમાં. પણ એ કાંઈ બોલી નહીં શકે, એ ક્યાંય જઈ નહીં શકે, ત્યાં એક જ જગ્યામાં એને ઉભા રહેવું પડશે. ને એવી રીતે વાવાઝોડું આવશે કે કાંઈ હવા આવશે તો ખાલી એટલું હલી શકશે, બીજું કાંઈ કરી નહીં શકે. તો એ ચેતના એકદમ દૂષિત હોય છે. વાસનાની એકદમ એમાં વધારે હોય છે. તો જ્યારે એ મનુષ્ય યોનિમાં આવશે તો ત્યારે એ મુક્ત થઈ શકશે, જ્યારે અગર એ ભગવાનની ભક્તિ કરશે તો. તો વૃક્ષમાં પણ કોણ આવે છે, જેને આવી અત્યારના જે આપણે જોઈએ છે ફિલ્મ્સમાં બધી મોડલ્સ હોય છે, જે ઓછા કપડા, ટૂંકા કપડા પહેરે છે, જે એક્સપોઝ કરે છે બોડીને.
તો એ લોકોનું શું થશે આગળ જઈને ઈ વૃક્ષ બની જશે, કારણ કે વૃક્ષને કંઈક કપડા ના પહેરતા હોય તો એ રીતે જ ઊભું હોય છે. તો એ આગળ આપણે જોશું, શાસ્ત્રમાં આપેલું છે આ બધું. તો આવી 3 પ્રકારની ચેતના હોય છે. હરે કૃષ્ણ માતાજી. યસ, કોને લેવો છે? મુક્તિ માતાજી, જય શ્રી માતાજી. યસ, મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે એ રીતે માતાજી. અજ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો જ રહે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તમારો અવાજ મને જ કપાય છે કે બધાને કપાય છે? સોરી. ઓકે. એક મિનિટ, હા, નેટનો પ્રોબ્લેમ છે, વરસાદ ચાલુ છે ને માતાજી, એટલે અચ્છા, 2 અચ્છા. મિનિટ મને આપો ને હું ફરી બોલી લઉં. ઓકે, ઓકે. ઓકે. તો અહીંયા કહે છે કે એ રીતે જ્ઞાની જીવનમાંથી જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા. યસ, હરે કૃષ્ણ. યસ, હરે માતાજી. કૃષ્ણ માતાજી. આવ્યો અવાજ? હા, હા, ઓકે. બોલો. અવાજ આવે છે મારો? હા, હા, ઓકે, ફરી અનુવાદ કરી લઉં માતાજી. હા, હા, ઓકે, ઓકે. ઓકે. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો જ રહે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ. તો જેમ મેં કીધું, જે શુદ્ધ ચેતના, આપણી ચેતના શુદ્ધ છે. આપણી જે આપણી આત્મા પણ સચ્ચિદ આનંદ કહેવાય છે. સચ્ચિદ આનંદ એટલે સનાતન છે, તો એનું કોઈ દિવસ નષ્ટ નહીં થાય. અને એનું ચિત્ત છે એ પણ જ્ઞાન ભરપૂર છે, ફૂલ જ્ઞાન છે આપણે આત્માને, અને આનંદિત હોય છે આપણી આત્મા. પણ જયારે ઈ મુક્ત હોય છે ત્યારે સચ્ચિદ આનંદ કહેવાય છે. અત્યારના આ યોનિમાં છે, આ બોડીમાં છે, એટલે એ ટ્રાપ થઈ ગઈ છે, ફસાઈ ગઈ છે, ને એ મહામાયામાં આવી ગઈ છે. એટલું બધું ભૂલાઈ ગયું છે, એનું કોન્ટેક્ટ જે છે એ તૂટી ગયું છે. તો એટલે આપણે અત્યારના આપણે જોઈએ કે આપણને હંમેશા કોઈ પણ આપણે કાર્ય કરતા હોય, આપણને એમ લાગે કે આપણે એમાં આનંદ મળે. એક આનંદની પ્રાપ્તિ માટે આપણે કાર્ય કરતા હોય છે. તો એ આનંદ જે છે એ આપણી સ્વભાવ છે, એ આપણી આત્માનો, એક પ્રવૃત્તિ છે આપણી આત્માની. પણ અત્યારના આપણને ખબર નથી કે શેનાથી આપણને પરમનન્ટ આનંદ મળશે. પરમનન્ટ આનંદ ક્યારે મળશે? જયારે ભગવાનનું નામ જાપ કરશું, ભગવાન સાથે જોડાશું, ત્યારે જ આપણને પરમનન્ટ આનંદ મળવાનો છે. ભૌતિક કાર્ય કરીને, ઈચ્છા તૃપ્તિ કરીને આપણે કોઈ દિવસ આનંદની પૂર્તિ થવાની જ નથી. તો અહીંયા જે કામ વાસના છે એ શું છે? એ અગ્નિની જેમ બળતી રહેવાની છે. જેટલી કામ વાસના છે એ અગ્નિની જેમ બળતી જ રહેવાની છે. જેટલું આપણે તેલ ઘી નાખીએ છીએ એટલી આપણી આ કામ વાસના, એ જે અગ્નિ છે, વાસનાની અગ્નિ, એ બળતી રહેવાની છે. જેનો કોઈ દિવસ અંત નથી. પણ આત્માને શું જોઈએ છે? આત્માને ખાલી હરિનામ જોઈએ છે, ભક્તિ જોઈએ છે. જ્યારે અત્યારના આપણે શરીર માટે જીવી રહ્યા છે, શરીરને કેવી રીતે સાચવી શકીએ, શરીર માટે શું ખાઈ શકે, શરીરને શું જોવું છે, શું કરવું, ઇન્દ્રિયોની તૃપ્તિ કેવી રીતે કરવી છે, આંખોને શું જોવે છે, સારું સારું ચીજો જોવી છે, શું સાંભળવું છે, બોલિવૂડના ગીતો સાંભળવા છે, શું બોલવું છે, આપણે ગોસિપ કરવી છે, આના ઘરમાં શું થયું, તેના ઘરમાં શું થયું, આના ઘરમાં શું ચાલી રહ્યું છે, એમાં આપણને ઇન્ટરેસ્ટ હોય છે. બોલવામાં જવું છે, ક્યાં ફરવા જવું છે, પાર્ટી કરવી છે, આ બધું કરવું છે. તો પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ કરવી છે. પણ એકચ્યુઅલી આત્માને શું છે જોઈએ છે? આત્માને પરિણામ જોઈએ છે, કારણ કે આત્મા શું છે? ભગવાનનો અંશ છે. એને પાછું ભગવાન પાસે જવું છે. પણ આપણે નોલેજ નથી, આપણને અજ્ઞાનતામાં છે, આપણને શાસ્ત્રનું જ્ઞાન નથી, કોઈ ગુરુ નથી આપણા. તો આપણને ખબર નથી શું કરવું જોઈએ. જયારે આપણે આવી રીતે વાંચીએ છીએ, ભગવદ્ ગીતા વાંચીએ છીએ, ભગવાનના શબ્દ સાંભળીએ છીએ, શું લખ્યું છે એનું આપણે જયારે અનુસરણ કરીએ છીએ, ત્યારે આપણે એ જે ચેતના છે આપણી, એ શુદ્ધ થતી જાય છે. અત્યારના આપણી ચેતના દૂષિત છે, કારણ કે અત્યારના આપણે બધું ઇન્દ્રિય તૃપ્તિ લાગ્યા છે. કોઈ સ્કૂલ, કોઈ યુનિવર્સિટી, કોઈ ઇન્સ્ટિટ્યુશન આપણને ભગવાનમાં બારાબારા નહીં શીખડાવે. આમાં આપણને ખાલી કેવી રીતે આપણે કોમ્પિટિટિવ બની શકશે, કેવી રીતે આપણે પૈસા કમાવી શકશું, કેવી રીતે આપણે મટીરિયલી એડવાન્સ થશું, એ આપણને શીખડાવે છે. પણ આપણા શાસ્ત્રોમાં વિજ્ઞાન આપ્યું છે કે આપણે જે મનુષ્ય યોની મળી છે, શેના માટે મળી છે, કેવી રીતે આપણે મુક્ત થઈ શકે છે, કેવી રીતે આપણે પાછા કોઈ યોનીમાં ના આવી શકે, કેવી રીતે આપણે ખાલી ભગવાન પાસે જઈને એકદમ આનંદિત રહીને એમની સાથે લીલા કરશું, એ બધું આપ્યું છે. એનો બધો રસ્તો આપ્યો છે. તો અહીંયા કહે છે, તસ્માત ત્વમ ઇન્દ્રિયાણ્યાદ નિયમ્ય ભરતર્ષભ પાપમાનમ પ્રજહિ હેયનમ જ્ઞાન વિજ્ઞાન નાશનમ. યસ, હરે કૃષ્ણ. હે માતાજી, તમને કહું છું. હરે કૃષ્ણ માતાજી. આ માટે જો હે ભરતવંશી, જો શ્રેષ્ઠ અર્જુન અને શરૂઆતમાં જો ઇન્દ્રિયોનો નિયમ કરીને પાપ અને મહાન પ્રતિક
નું દમન કર અને જ્ઞાન તથા આત્માને સાક્ષાત્કારના વિકાસ કર્તવ્યનો વધ કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માધવી. તો અહીંયા કહે છે કે હે ભારત શ્રેષ્ઠ. ભારત શ્રેષ્ઠ શું? તો આપણે અર્જુન છે એ ભરતવંશી છે. જે આપણે ભરત મહારાજની સ્ટોરી જોઈ હતી કે ભરત મહારાજ બધું એમનું ત્યાગ કરીને એ વનમાં ગયા. તો એ ભરત વંશથી આવે છે, કુરુવંશ, અને અર્જુન એમના વંશમાં આવે છે. તો એ કે છે હે ભરતવંશી કે આ જે શત્રુ છે, કામ વાસના જે આ શત્રુ છે, તો એ કેવી રીતે તમે કંટ્રોલમાં કરી શકશો? તો એ ઇન્દ્રિયોનું નિયમ કરીને પાપના આ મહાન પ્રતીક જે કામ વાસના છે, પાપનું મહાન પ્રતીક છે, એનું દમન કરીને, એને કંટ્રોલ કરીને, એનું નાશ કરીને કેવી રીતે નાશ થશે? તો જ્ઞાનથી અને આત્મા સાક્ષાત્કાર અને જે હટાવી નાખે છે. આ કામ વાસના જે છે, આપણું જે જ્ઞાન છે, આપણી બુદ્ધિ છે, એ બધી ભ્રષ્ટ કરી નાખે છે. જે આપણું સેલ્ફ અવેરનેસ છે એ પણ નષ્ટ કરી નાખે છે. જેમ આપણે જોયું હોય કે આસક્તિ થાય છે, મનમાં ચિંતન કરે છે, આસક્તિ થાય છે, વાસના થાય છે, પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધથી શું થાય છે? ભ્રમણા થાય છે. ભ્રમણાથી આપણે બધું ભૂલી જાય છે કે આપણે શું સંસ્કાર હતા, શું હતું, અને સ્મૃતિ ભ્રંશાત, અને એવી રીતે પછી આપણું પતન થાય છે, કારણ કે એવા આપણે કાર્ય કરી નાખે છે. તો કામ વાસના જે છે આપણે બધું ભૂલાવી નાખશે કે જે શું સાચું છે, શું ખોટું છે, એમાં આપણને સમજણ જ નહીં પડે. પછી પૈસા કમાવાની પણ લત જે છે, ખોટા કામ કરવા માટે પૈસા કમાવા છે, પૈસા કમાવા છે, કાળા બજારી કરશે, સટ્ટો કરશે, સ્ટોક ટ્રેડિંગ કરશે, ટ્રેડિંગ કરશે, એટલે લાલચમાં જે પણ કરશે ને પછી બધું ગુમાવી દેશે, પૈસા ગુમાવી દેશે. તો એ બધા આપણે પાપ કર્મ બધા ભેગા કરીએ છીએ. તો વાસના એટલે એને કહે છે કે આ જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશકારી છે આ બધું જે વાસના છે. તો એટલે આપણે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, ભગવાનનું જે જ્ઞાન છે, ભાગવતમ સાંભળે, ભક્તોનો સંગ રાખે, એમનાથી આપણે શ્રવણમ કરે, કીર્તનમ કરે, પ્રસાદ ગ્રહણ કરે, જાપમાળા કરે, તો આ બધા જ આપણા પાપ કર્મો છે એ બધા નષ્ટ થતા જશે અને વાસના ઉપર કંટ્રોલ આવશે. ઇન્દ્રિય તૃપ્તિના ચીજો ઉપર આપણો કંટ્રોલ આવશે. આપણે પ્યુરિફાય થશું, આપણે ક્લેન્સ, આપણી ચેતના છે એ શુદ્ધ થતી જશે, અને તો આપણે વિજય પામશું આ બધા જે ચાર છે, ક્રોધ, લોભ, મોહ અને વાસના. તો એનાથી આપણે વિજય પામશું અગર આપણે ભક્તિ આવી રીતે કરશું ને સેલ્ફ અવેરનેસ થશે, સેલ્ફ રિયલાઇઝેશન થશે, આત્મ સાક્ષાત્કારી થશું કે આપણે જ્યારે એટલા શુદ્ધ થઈ જશું ભગવાનની આગળ જ્યારે ભક્તિ કરશે સ્ટ્રોંગ. તો શ્રીમદ ભાગવતમમાં આપ્યું છે કે શું લક્ષણો છે કે ભગવદ્ ગીતા, ભગવત કથા, જે ભાગવત કથા છે, જે ભગવાનનું કથા છે, કેમ સાંભળવી જોઈએ, એ કેમ કરવી જોઈએ. તો એ ઘણા એમાં કારણ આપ્યા છે શ્રીમદ ભાગવતમમાં 12મા સ્કંદમાં 12મા અધ્યાયમાં 55મા શ્લોકમાં આપ્યું છે કે જે આપણા ગ્રહ છે, બધા કહે છે ને કે તમારો અત્યારના શનિ ભારી છે, રાહુ ભારી છે, ને કેતુ ભારી છે, વોટેવર ભારી છે. તો એ બધા જે ગ્રહો છે એ બધા શુભ થઈ જાય છે જ્યારે જે ભગવાનની, કૃષ્ણ ભગવાનની સાચી ભક્તિ કરે છે. તો કોઈ જ્યોતિષ પાસે જવાની જરૂર નહીં પડે. જ્યારે તમે નામ જાપ કરો છો, બધી રેખાઓ આપણી ચેન્જ થઈ જાય છે, કોઈ જ્યોતિષને દેખાડવું નહીં પડે, એ બધા શુભ થઈ જાય છે. અને આ ભાગવતમાં આપ્યું છે. બીજું આપ્યું છે કે બધું જે આપણા સુખ છે એ એકદમ મલ્ટીપ્લાય થાય છે. એનો મતલબ એ નથી કે તમને વધારે પૈસા મળશે, કે તમે એકદમ ભૌતિક સુખ મળી જશે, નહીં. કારણ કે આપણને એક હિંમત આવશે, એક ચેલેન્જિંગ જે પણ આપણા દુઃખ હશે ને, આપણને કેવી રીતે ફેસ કરવાનો છે એની હિંમત મળશે. આપણે એક સ્ટ્રોંગ ફિલિંગ આવશે કે બધા જે ચેલેન્જીસ આપણને બધા નાના લાગશે, જે પ્રોબ્લેમ્સ છે એ બધું નાનું લાગવા મળશે. કારણ કે આપણે ભક્તિમાં એટલા લીન હશું કે કૃષ્ણ ભગવાન માટે આપણે જે પણ કાર્ય, તો કૃષ્ણ ભગવાન એમના ભક્તોનું રક્ષણ કરે છે, એનું ધ્યાન રાખે છે. જે એમની પાસે નથી એ ભગવાન એમનું એ સપ્લાય કરે છે, અને જે એમની પાસે છે એ એમનું રક્ષણ કરે છે. એ આગળના ચેપ્ટર્સમાં શ્લોકમાં કહે છે યોગક્ષેમ વહામ્યહમ. પછી બીજું કહે છે કે આપણું જે આપણું હૃદય છે એ પ્યોરિફાય થાય છે, કે આપણે પ્રસાદ લઈએ છીએ, ભગવાનનું નામ જાપ કરીએ છીએ, કીર્તન કરે છે, કથા સાંભળીએ છીએ, શ્રવણમ કરે છે, કથા કરીએ છીએ, એમનું જ નામ લઈએ છીએ. જ્યારે આપણે મનમાં પણ જ્યારે કંઈક કામ કરતા રહીશું ને ભગવાન બેકગ્રાઉન્ડમાં કૃષ્ણ ભગવાનનું નામ જાપ ચાલતું હશે, કે કૃષ્ણ ભગવાનનું આપણે રૂપ, ગુણ, લીલાનું આપણે સાંભળતા રહીશું, કે યાદ કરતા રહીશું, તો એમાં પણ આપણે કૃષ્ણ ભગવાનના ધ્યાનમાં રહીશું, તો બધું આપણું ક્લેન્સ થઈ જાય છે, આપણી ઓરા ક્લેન્સ થઈ જાય છે. એ એક તેજ આવી જાય છે ઓટોમેટિકલી આપણામાં. અને બોલવાની પણ આપણી જે છે બધી પદ્ધતિ, રીત, બધું ચેન્જ થઈ જાય છે. કોની સાથે શું કેટલું બોલવાનું છે એ પણ એ ઓટોમેટિકલી બુદ્ધિઓ ભગવાન આપે છે. ને જે તમને ક્વેશ્ચન્સ હશે લાઈફમાં, ઘણી વાર એવું હોય છે કે તમને કંઈક ક્વેશ્ચન હોય છે, તમે પૂછી નથી શકતા, પણ તમને એ ધગસ છે કે તમને જાણવું છે કે કૃષ્ણ ભગવાનમાં લીલામાં શું હતું કે શું, તો એ ઓટોમેટિકલી તમને એ આન્સર્સ, કોઈ તમે કથા સાંભળશો એમાં તમને જવાબ મળી જશે, કે તમે ભગવદ્ ગીતા ખોલશો કે કોઈ લેક્ચર સાંભળશો તો એમાં જવાબ ઓટોમેટિકલી આવી જાય છે. કારણ કે કૃષ્ણ ભગવાનને જાણે છે, એ આપણા અંદર વસેલા છે પરમાત્માની, જેમ કે એમને ખબર છે કે તમારી શું ઈચ્છા છે, તમને શું જાણવું છે, તો એ ઓટોમેટિકલી પ્રકટ થાય છે. પછી
પછી આપણે એવું ભાવમાં હોશું કે આપણને એવું લાગે છે કે હવે ભગવાનના દર્શન ક્યારે થશે, ક્યારે આપણે વૃંદાવન ધામ જવા મળશે, કે માયાપુર ધામ જવા મળશે, કે જગન્નાથપુરી ધામ જવા મળશે. તો જ્યારે આપણે ચિંતન કરીએ છીએ, આપણે ભગવાનને કહે છે ક્યારે તમે મને દર્શન આપશો, ક્યારે હું તમને દર્શન કરીશ. તો ભગવાન એવા રસ્તા કાઢે છે કે આપણે ધામ યાત્રા કરી શકે, એમના દર્શન કરી શકે. કારણ કે ભગવાન જોઈ છે કે આપણી શું સિન્સિયરિટી છે, શું મેન્ટાલિટી છે. અને પછી જ્ઞાનમ એટલે પછી એવું જ્ઞાન આપે છે ભગવાન, અંદરથી જ જ્ઞાન આપે છે. અને ભક્તિનું જ્ઞાન આપે છે, ભગવાનનું જ્ઞાન આપે છે, આત્માનું જ્ઞાન આપે છે. ભગવાન શું છે એકચ્યુઅલી, એમની જે અન્ડરસ્ટેન્ડિંગ છે એ આપણને મળે છે. અને વિજ્ઞાનમ એટલે હંમેશા કૃષ્ણ ભગવાનના કમળચરણની સેવા કેવી રીતે કરવી, શું કરવું, કેવા ગુરુના શરણે જઈને શું બધી ભગવાન ગુરુના જે આદેશ આપણે માનીએ છીએ, તો એ બધું વિજ્ઞાનમાં પછી કૃષ્ણ સાથે એકદમ આપણે જયારે આંખ બંધ કરીને એમનું ચિંતન કરીએ તો ભગવાન સાક્ષાત એમનું દર્શન આપણને એમના હૃદયમાં, આપણા હૃદયમાં આવીને આપે છે. અને બીજું છે કમ્પ્લીટ ડિટેચમેન્ટ ફ્રોમ મટીરિયલ લાઈફ. તો એ છે કે બધું જ આપણી ભૌતિક ચીજોથી જે અટેચમેન્ટ હતું, જેમ પિક્ચર જોવાનો શોખ છે, કે બહાર ખાવાનો શોખ છે, ચાય કોફી છે, કાંદા લસણ છે, જે પણ આપણા ફ્રેન્ડ્સ છે, પાર્ટી કરવું, બધું છૂટી જાય છે, ઓટોમેટિક છૂટી જાય છે, બધું આપણે ડિટેચ થઈ જાય છે. અને ભગવાન સાથે આપણે એટેચ થઈ જાય છે, ભગવાન સાથે જોડાઈ જાય છે. તો જ્યારે આપણે કથા સાંભળીએ છીએ, આચાર્યોના મુખથી સાંભળે છે, જે એડવાન્સ ડિવોટીઝ છે, જેમને દીક્ષા લીધી છે, જે સંન્યાસી છે, એવા લોકોથી આપણે જયારે કથા સાંભળીએ છીએ તો આપણામાં બધા ચેન્જીસ આવે છે. અને ભાગવતમાં આપણે જયારે વાંચીએ છીએ, સાંભળીએ છીએ ભક્તોથી, શુદ્ધ ભક્તોથી, તો આટલા બધા ચેન્જીસ, આ બધા અસર થાય છે. અને આ હકીકત છે, આ શ્રીમદ ભાગવતમમાં લખ્યું છે. શ્રીમદ ભાગવતમ બીજું કાંઈ નથી પણ એ સ્વયં સાક્ષાત ભગવાન છે. અને બધા ભગવાનના જે ભક્તો છે એ ભગવાનની મહિમા ગાય છે. એમાં 18,000 શ્લોક છે. તો આપણી સવારના પણ રોજ ભાગવતમ કથા થાય છે ઇસ્કોન મેંગલુરુમાં. તો સુરક્ષા માતાજીનું રિક્વેસ્ટ કરીશ કે વોટ્સએપ ગ્રુપમાં એની લિંક મોકલે તો તમે પણ જોડાઈ શકો છો. એવરી મોર્નિંગ તમે 7:30 વાગે ભાગવતની કથા થાય છે. 1 કલાકની જ હોય છે. તો એમાં આપણે શ્રવણમ જ કરવાનું છે, સાંભળવાનું છે. કોઈ કંઈ તમને પ્રશ્ન હશે તો તમે પૂછી પણ શકો છો. અને એ બધા એક્સપર્ટ મેન્ટોર્સ જે છે એ ભાગવતમની કથા કરે છે. તો જરૂર તમે જોડાજો. કારણ કે ભગવદ્ ગીતા સાથે આપણે જયારે ભાગવતમ કથા સાંભળે છે તો એનો અસર અલગ જ હોય છે. તો હવે અહીંયા કહે છે કે યસ, હરે કૃષ્ણ. આ લાસ્ટ શ્લોક હશે, કોણે લેવો છે? યસ, હરે કૃષ્ણ. મુક્તિ માતાજી, હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ, હરે કૃષ્ણ. યસ. કર્મ ઇન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે એટલે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ. તો હવે અહીંયા આપણે ઓર્ડર આપી છે. તો જે કહે છે કે જે આપણા ઇન્દ્રિયો છે, કર્મ ઇન્દ્રિયો છે, તો એ પદાર્થ કોઈ પણ વસ્તુ છે એનાથી ચડિયાતી છે. અને ઇન્દ્રિયોથી ચડિયાતી શું છે? એ આપણું મન છે. અને મનથી ચડિયાતું શું છે? એ આપણી બુદ્ધિ છે. અને બુદ્ધિથી ચડિયાતી એ આત્મા છે. તો હવે અહીંયા આપણે એક ફોટો દેખાશે, આ લાસ્ટ સ્લાઇડ છે. તો અહીંયા આપણે આ 5 ઘોડા દેખાય છે. તો 5 ઘોડા શું છે? આપણી કર્મેન્દ્રિય છે. આંખ, નાક, કાન, ત્વચા અને જીભ એ આપણી કર્મેન્દ્રિય છે. અને ઇન્દ્રિયોને કોણ કંટ્રોલ કરી શકે છે? એ મન કંટ્રોલ કરી શકે છે. તો મન જે લગામ છે, આ ઘોડાની લગામ, આ ઇન્દ્રિયોની લગામ શું છે? એ મન છે. હવે આ મનની લગામ કોના હાથમાં છે? તો એ આ બુદ્ધિ છે, બુદ્ધિના હાથમાં છે. પણ બુદ્ધિ કરતા શ્રેષ્ઠ એકચ્યુઅલી શું છે? આત્મા છે. પણ અત્યારના અહીંયા આત્મા કેવું શોકમાં બેઠું છે. અત્યારના આપણી જે આત્મા છે, અત્યારના આપણી જે ચેતના છે એ હમણાં સૂતી છે, જાગૃત નથી. કેમ? કારણ કે આપણની પાસે ભક્તિ નથી, ભગવાનનું નામ જાપ નથી, ભગવાનની સાથે એટેચમેન્ટ નથી. એટલે ત્યાંના આત્મા આપણી સૂતી છે. ત્યાંના આપણે શું કરીએ છીએ? આપણે મનથી બધું કામ કરી રહ્યા છે. ઇન્દ્રિય કહે છે હવે મારે આઈસ્ક્રીમ ખાવી છે. મન કહે છે હવે મનની ઈચ્છા થઈ છે આઈસ્ક્રીમ ખાવી છે. તો ઇન્દ્રિયો બધી કામે લાગી જાય છે. વોટ્સએપ ખોલે, મોબાઈલ ખોલે છે, જે સ્વિગી છે, ઝોમેટો છે, ગોતે છે. આંગળીઓ બધી ત્વચા આપણી મોબાઈલને ટચ કરીને ગોતે છે. શું ગોતે છે? આંખોથી ગોતે છે કે કઈ આઈસ્ક્રીમ પાર્લર નજીકમાં છે. પછી આપણે ફોન કરે છે, મોઢામાંથી, જીભમાંથી શું કહે છે કે મને આ આઈસ્ક્રીમ ખાવી છે. કાનથી સાંભળે છે કે આટલા વાગે આવી જશે. અને પછી ત્યારે આવે છે તો જીભથી આપણે લલચાય છે અને ખાય છે આઈસ્ક્રીમ. તો એ ઇન્દ્રિયોની તૃપ્તિમાં આપણે અત્યારે આ એક્ઝામ્પલ આપું છું, લાગી રહ્યા છે. પણ જ્યારે બુદ્ધિ કહેશે મનને કે ભાઈ હમણાં આઈસ્ક્રીમ નથી ખાવાની, નથી શરદી થઈ હશે, ઉધરસ થઈ હશે, ડાયાબિટીસ થઈ હશે, તો આપણે કંટ્રોલ કરવાનું છે. તો એ બુદ્ધિથી આપણે કામ કરે છે. પણ અગર આત્મા કહેશે કે આઈસ્ક્રીમ કાંઈ ભોગ તો ધરાવશે નહીં, ઠંડુ તો આપણે ધરાવી ના શકીએ ભગવાનને, પણ કંઈક ઘરમાં જ બનાવીને આપણે ભગવાનને ધરાવીને, ભગવાન માટે કંઈક બનાવીને પછી ખાઈએ, તો એ આપણે આત્માથી કામ કરે છે. તો એ આપણે આત્મા બુદ્ધિને પણ કંટ્રોલ કરે છે.
તો આવી રીતે જ્યારે ભક્તિ કરે છે તો બુદ્ધિ પણ આપણી સહી દિશામાં જાય છે. નહીંતર તો આપણે ભલે જેટલો આપણે 100 માર્ક્સ લઈ આવશું સ્કૂલમાં કે કોલેજમાં, પણ આપણે રેન્ક હોલ્ડર હશું કે ગોલ્ડ મેડલિસ્ટ હશું કોઈ પણ ફિલ્ડમાં, ડોક્ટરમાં કે સીએમાં, પણ અગર ભક્તિ જ નહીં કરે તો એ જે પણ જ્ઞાન છે એ વ્યર્થ જવાનો છે. એ આખું જીવન આખું વ્યર્થ જ જવાનું છે. જે પૈસા કમાવા માટે, પોતા માટે, આપણે એન્જોય કરવા માટે જે કાર્ય કરે છે એ વ્યર્થ જવાનું છે. પણ આપણે ભક્તિ માટે આપણે કાર્ય કરશું તો એ આપણે મુક્ત થવાના છે. ને બધું આપણું જે માઇન્ડ સેન્સ કંટ્રોલ છે એ બધું કંટ્રોલમાં આવશે અગર ભક્તિ કરશું તો. તો અહીંયા આપણો 3જો અધ્યાય પૂરો થાય છે. આમાં કોઈ પણ તમને કંઈક પ્રશ્ન હોય તો પ્લીઝ તમે પૂછી શકો છો. વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંતકોટિ વૈષ્ણવ જય પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. સોરી આજે જરાક વધારે ટાઈમ વયો ગયો. હરે થેન્ક કૃષ્ણ. યુ ફોર હરે કૃષ્ણ. હરે હરે